તો હરે કૃષ્ણ બધાને શ્રી શ્રી રાધા ગોવિંદા મંદિર ઇસ્કોન મેંગલુરુ પરિવાર તરફથી તમારા બધાનું સ્વાગત કરું છું. હરે કૃષ્ણ બધાને મંગલાચરણથી સ્ટાર્ટ કરીએ. હરે કૃષ્ણ મંગલાચરણથી શરૂઆત કરીએ. મંગલતાને વધાવીએ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો આજે હું તમારી સાથે જોડાવાની છું ને આજનો અધ્યાય હું લેવાની છું. થોડું પર્સનલ કામ હોવાથી જિગ્નેશ પ્રભુ નથી જોડાઈ શક્યા આજે, તો આજનો અધ્યાય હું તમારી સાથે લઈશ. હરે કૃષ્ણ બધાનું સ્વાગત છે. મંગલતાને વધાવી અને શરૂઆત કરીએ. મંગલતાને વધાવવાનું, આપણે કોઈ પણ સારું કામ કરતા હોઈએ તો મંગલતાને વધાવી અને શરૂઆત કરીએ છીએ. તો શરૂઆત કરીએ. ओम अज्ञानातिमिरान्धस्य ज्ञानाञ्जन शलाकया चक्षुरुन्मिलितं येन तस्मै श्री गुरवे नमः. श्री चैतन्य मनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकं. वन्देऽहं श्रीगुरो श्रीयुतपदकमलं श्रीगुरुन् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधीतं परिजनसहितं कृष्ण चैतन्य देवं श्री राधा कृष्ण पादान् सहगण ललिता श्री विशाखान्वितांश्च. हे कृष्ण करुणा सिन्धो दीनबन्धो जगत्पते गोपेश गोपिका कान्त राधा कान्त नमोस्तुते. तप्त काञ्चन गङ्गाधरेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये. वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. श्री कृष्ण चैतन्य प्रभो नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद. हरे कृष्ण हरे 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 राम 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 हरे हरे. हरे कृष्ण बधाने. हरे कृष्ण माताजी. हरे कृष्ण. तो આજનો અધ્યાય હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. તો આજનો અધ્યાય છે 7. ખૂબ સરસ અધ્યાય છે. તો આપણે 1 થી 6 અધ્યાય જોયા. ગીતાનો આપણે 3 પડાવ છે. ગીતાના 3 પડાવમાં 1 થી 6 અધ્યાય છે કર્મયોગ, પછી છે 7 થી 12 અધ્યાય ભક્તિ યોગ અને 13 થી 18 અધ્યાય જ્ઞાન યોગ કહેવાય છે. તો આપણે આજે ગીતાનો બીજો પડાવ શરૂ થઈ રહ્યો છે 7 થી 12 અધ્યાયનો. 7 થી 12 અધ્યાય ભક્તિ યોગ કહેવાય છે. તો 1 થી 6 અધ્યાય ખૂબ સરસ રીતે જિગ્નેશ પ્રભુએ તમને બધાને સમજાવ્યા છે. તો આપણે થોડુંક રિવિઝન કરી લઈએ. 1 થી 6 અધ્યાયમાં, પહેલા અધ્યાયમાં અર્જુનના ન લડવાના કારણો કયા કયા હતા? હરે કૃષ્ણ. ન લડવાના કારણો કયા હતા અર્જુનજીના? બધા અનમ્યુટ કરીને બોલી શકે છે. કરુણા, પાપ, અનિર્ણયતા, યસ, કૌટુંબિક પરંપરા અને કોઈ આનંદ નથી. યસ, ખૂબ સરસ જિગ્નેશ પ્રભુ. ઓકે. પછી જીતના કારણો પણ હતા પહેલા અધ્યાયમાં. જીતના કારણો કયા કયા હતા? સોરી, જીતના કારણો 9 કારણો હતા. જીતના. હરે કૃષ્ણ. દિવ્ય રથ હતો. જી, બરાબર છે. કૃષ્ણ ભગવાન સ્વયં પોતે હતા, એટલે એમની સાથે ભાગ્યલક્ષ્મીજી હતા. યસ, બરાબર છે. ખૂબ સરસ અમરીશ પ્રભુ. ગાંડી પશુપતાસ્ત્ર હતું. હા, ગાંડી, ત્યક્ત જીવિતા. નવા પાર્ટિસિપન્ટ્સ માંથી જે પણ હોય બોલવાની કોશિશ કરજો. રિપીટર્સ આપણે થોડુંક નવા પાર્ટિસિપન્ટ્સ ને પણ આપીશું ચાન્સ. બરાબર છે. ઓકે. બીજા અધ્યાયમાં આપણે ભગવાને ખૂબ સરસ મહત્વનો પોઈન્ટ કીધેલો હતો. કયા હતા? બીજા અધ્યાયમાં ભગવાને શેનું જ્ઞાન આપ્યું હતું? હું શરીર નથી, આત્મા છું. યસ, બરાબર છે. ખૂબ સરસ. શરીર નથી, આપણે આત્મા છીએ. અને બીજા અધ્યાયમાં શરણાગતિ શ્લોક પણ બીજો 2.7 શરણાગતિ શ્લોક હતો અને ભગવાને શિષ્યત્વનું મહત્વ સમજાવ્યું બીજા અધ્યાયમાં. અને બુદ્ધિ યોગ પણ સમજાવ્યો, સાથે સાથે જ્ઞાન યોગ પણ થોડો લીધો. ઘણું બધું બીજા અધ્યાયમાં
ભગવાને કીધું. એટલા માટે તો ભગવાન બીજા અધ્યાયને આપણે ગીતાનો સાર નામ આપ્યું છે પ્રભુપાદે. ત્રીજા અધ્યાયમાં કર્મયોગ, કર્મના પ્રકારો કયા કયા હતા? હરે કૃષ્ણ. કર્મના પ્રકારો કેટલા? નવા પાર્ટિસિપન્ટ્સ માંથી બોલવાની કોશિશ કરજો. કર્મ, અકર્મ, સકામ. હા, બરાબર છે. અકર્મ, યસ, સકર્મ અને વિકર્મ. વિકર્મ. યસ, ખૂબ સરસ. તો કર્મના પ્રકારો પણ આપણે જોયા. અને પછી ચોથો અધ્યાયમાં ભગવાને એમના સ્વરૂપનું દર્શન કરાવ્યું અને ભગવાને કહ્યું કે હું અજન્મા છું, અવિનાશી છું. એ બધું ભગવાને ખૂબ સરસ એમના સ્વરૂપનું દર્શન કરાવ્યું કે મારી પ્રકૃતિ કેવી છે અને એ ભગવાને સમજાવ્યું. પાંચમો અધ્યાય ફરીથી પાછો કર્મયોગ અને કર્મયોગમાં નિષ્કામ કર્મ માટે સમજાવ્યું ભગવાને કે ભગવાન માટે નિષ્કામ કર્મ કરવું જોઈએ આપણે. છઠ્ઠા અધ્યાયમાં ભગવાને કહ્યું કે ધ્યાન યોગ પણ જે છે એ ભગવાનને પામવાનો જ રસ્તો છે. અત્યારે પણ આજકાલ જો આપણે જોઈ રહ્યા છીએ કે બ્રહ્મ એટલે કે બ્રહ્મ જ્યોતિ ભગવાનની અને બ્રહ્મ પ્રકાશ ઉર્જાને પણ ઘણા ધ્યાન દ્વારા પણ ભગવાનને પરમાત્માની કોશિશ કરે છે મેળવવાની, પરંતુ એ રસ્તો અઘરો છે. સાચું કહ્યું. તો એ રસ્તો જે છે એ અઘરો છે, ભગવાને સમજાવ્યું. અને ભગવાને છઠ્ઠા અધ્યાયમાં કહ્યું કે કૃષ્ણ ઉપર મનને એકાગ્ર કરવું એ જ સર્વશ્રેષ્ઠ યોગ છે, ભક્તિ યોગ. અને એટલા માટે હવે ભક્તિ યોગ સ્ટાર્ટ થયો. તો ભક્તિ યોગ જે છે એ ખૂબ જ મહત્વનો છે, કેમ કે ભક્તિની પ્રાપ્તિ થવી ને એ બહુ રહસ્ય છે. એટલા માટે ભગવાને વચ્ચે રાખ્યો છે ભક્તિને. આપણે કેવી રીતે કે ભાઈ રાજાની સવારી જતી હોય અથવા તો પછી વડાપ્રધાન આપણે કોઈ શહેરની મુલાકાત લેતા હોય તો કેવું હોય કે ભાઈ આગળ વડાપ્રધાનની ગાડીની આગળ પાછળ કેવો રસાલો હોય એમની રક્ષા કરવા માટે. તો એવી રીતે જ ભગવાને ભક્તિ યોગને પણ અહીંયા વચ્ચે રાખ્યો છે. એટલે ભક્તિ યોગ જે છે એ ઘરેણું છે. આપણે ઘરેણાને પણ કેવું બોક્સમાં સાચવીને રાખતા હોય. તો ભક્તિની પ્રાપ્તિ થવી એ ખૂબ જેને કહેવાય ને કે દુર્લભ છે. એટલા માટે ભક્તિને રહસ્ય કીધું છે, આ જ્ઞાનને પણ ગુહ્ય કીધું છે ભગવાને. અને ભગવાને આ અધ્યાયમાં જ્ઞાનને સામે ચાલીને આપવાની શરૂઆત કરી છે ભગવાને. આપણે આગળના 6 અધ્યાયો જોયા તો 6 અધ્યાય જે હતા અર્જુનજી પ્રશ્ન પૂછે છે અને ભગવાન જવાબો આપે છે અને એ દ્વારા ભગવાન જ્ઞાન આપે છે. પરંતુ 7મો અધ્યાય એવો છે કે ભગવાન સામે ચાલીને શરૂઆત કરી છે જ્ઞાન આપવાની. તો આપણે જોઈએ તો કૃષ્ણ વિષયના જ્ઞાનની ભગવાન આપણને આજના અધ્યાયમાં ભગવાન એમની શક્તિઓનો પરિચય કરાવવાના છે. ભગવાનની શરણાગતિ કેવી રીતે શીખવાની છે અને ભગવાને અવ્યક્તવાદ પણ સમજાવ્યો છે અને ભ્રમણાઓમાંથી કેવી રીતે બહાર નીકળવું એ આજના અધ્યાયની ઝાંખી છે. તો આપણે શરૂઆત કરીએ. પહેલો શ્લોક ખૂબ સરસ શ્લોક છે. શ્રી ભગવાન ઉવાચ મય્યા સક્તમના પાર્થ યોગમ યુંજન્મદાશ્રયઃ અસંશયમ સમગ્રમ મામ યથા જ્ઞાસ્યસી તચ્છૃણુ. તો પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હે પૃથાપુત્ર, હવે સાંભળ કે તું કેવી રીતે મારી ભાવનાથી પૂર્ણ રહી મનને મારામાં અનુરૂપ્ત કરીને યોગાભ્યાસ કરતો રહી મને સંપૂર્ણપણે સંદેહ રહિત થઈ જાણી શકીશ. તો ભગવાન અહીંયા કે છે, હરે કૃષ્ણ અમરીશ પ્રભુ, હું તમને કોર્સ બનાવી દઉં છું. હા અમરીશ પ્રભુ, આઈ થિંક લેફ્ટ થઈ ગયા લાગે છે. ઓકે, કઈ વાંધો નહીં, ચાલો. પૂર્ણ પુરુષોત્તમ, યસ અલ્પા માતાજી, હું તમને બનાવી શકું છું. પોસ્ટ બનાવી દો. યસ માતાજી. જી, થેન્ક યુ માતાજી. યસ, ઓકે, થેન્ક યુ. તો આપણે થોડો કોસ્ટની સેવા હોય ને તો આપણો થોડો ક્લાસ ડિસ્ટર્બન્સ વગર જઈ શકે. ઓકે, તો પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હે પૃથાપુત્ર. હવે પૃથાપુત્ર કે કૌંતેય કે ત્યારે આપણે કોને યાદ કરવાના? કુંતી માતાને યાદ કરવાના, કેમ કે કુંતી માતાએ ભગવાનની ખૂબ સરસ ભક્તિ કરેલી. એટલા માટે ભગવાન જે છે અર્જુનજીને રણ મેદાનમાં પણ કુંતી માતાને યાદ કરે છે અને અર્જુનજીને યાદ દેવડાવે છે કે તું આવી માતાનો પુત્ર છે હે પૃથાપુત્ર.
કુંતી માતાનું બીજું નામ પૃથા પણ હતું અને એટલા માટે વારે વારે હંમેશા ક્યારેક ક્યારેક યાદ કરે છે, કુંતી માતાને પણ યાદ કરે છે ભગવાન. અને ભગવાન કહે છે કે હવે તું સાંભળ. તત્ શબ્દ જે છે એ પણ ખૂબ મહત્વનો છે. સાંભળવું એ પણ ખૂબ મહત્વનું છે. આપણે નવધા ભક્તિ જે છે એમાં શ્રવણમ ખૂબ મહત્વનું છે. તો શ્રવણમ એટલે કે સાંભળવું નું મહત્વ છે. એ બી ધ્યાનપૂર્વક સાંભળવું એ પણ ખૂબ મહત્વનું છે. તમે અત્યારે પણ ક્લાસમાં જો સાંભળી અને શાંતિથી બેસી અને સાંભળો તો એનું પણ એક મહત્વ છે. તમારે આપણે અંદર ઓબ્ઝર્વ કરી શકીએ છીએ જ્ઞાનને. અને બાકી પછી હરતા ફરતા સાંભળીએ તો એની અસર જે છે એ આપણે ઓછી થાય. તો આ તત્સૃણુ સાંભળવું એ ખૂબ મહત્વનું છે. ઇગ્નોર લિસનિંગ, એટેન્ટિવ લિસનિંગ આપણે લેવલ 2 માં ખૂબ સરસ રીતે આ બધું ડિટેલમાં સમજાવતા હોઈએ છીએ. તો સાંભળવાનું ખૂબ મહત્વ છે. જેમ જેમ આપણે ભગવાન વિશે, ભગવાનની લીલાઓનું શ્રવણ કરતા જઈશું, ભગવાનને જેમ જેમ વધારે જાણીશું અને ભગવાન વિશે વધારે સાંભળીશું, એમ એમ આપણે આ ભક્તિમાં પરોવાતા જઈશું અને ભક્તિ જે છે આપણી દ્રઢ થતી જશે. ભગવાનમાં આપણી શ્રદ્ધા બેસતી જાય. ભગવાન સાથેનો આપણો સંબંધ જે છે એ ગાઢ થતો જાય. જેમ જેમ ભગવાન વિશે શ્રવણ કરીએ એમ એમ આવા જે ભક્તિ છે, આપણો ભગવાન સાથેનો સંબંધ જે છે એ ખૂબ ગાઢ થતો જાય છે. એટલા માટે સાંભળવાનું ખૂબ મહત્વ છે. અને અહીંયા ભગવાન અર્જુનજીને પણ કહી રહ્યા છે કે તું સાંભળ. આપણે ઘણીવાર આપણા ઘરમાં વડીલો હોય, નાનાઓ, દાદાઓ, દાદી બધા હોય, એ ઘણીવાર બાળકોને કે નહીં, પહેલા તું મારી વાત સાંભળ. કેમ કે એમની પાસે એક્સપિરિયન્સનું ભાથું છે એ લોકો પાસે, અને એક્સપિરિયન્સના ભાથાથી એ લોકો સમજાવી શકતા હોય છે કે તમે સાંભળો, પહેલા અમારી વાત સાંભળો, પછી તારે જે કહેવું હોય કે જે. એવું ઘણીવાર આ બોલતા હોય. તેવી રીતે ભગવાન પણ અર્જુનજીને કહી રહ્યા છે કે તત્સૃણુ સાંભળવાનું ખૂબ મહત્વ છે. તો ભગવાન આ જ્ઞાન સામે ચાલીને આપી રહ્યા છે અને ભગવાનને કહી રહ્યા છે કે તું સાંભળ. અર્જુનજીને કહી રહ્યા છે કે તું સાંભળ પહેલા. હવે ભગવાન કહે છે કે મનને મારામાં અનુરક્ત કરીને અને યોગાભ્યાસ કરતો રહી મને સંપૂર્ણપણે સંદેહ રહી થઈ જાણી શકીશ. તો આપણે 6થા અધ્યાયમાં જોયું કે ભગવાને અર્જુનજીએ પૂછ્યું કે ભાઈ આ મન તો બહુ ચંચળ છે. હું કદાચ વાયુને હું કંટ્રોલમાં કરી શકું, એકવાર હું હવાને કંટ્રોલ કરી શકું, પણ મનને ચંચળ કરવું બહુ અઘરું છે. ગઈકાલના અધ્યાયમાં તમે સમજ્યા હશો. તો ભગવાને સમજાવ્યું તું, અભ્યાસનું મહત્વ ભગવાને સમજાવ્યું તું કે તું અભ્યાસ કરતો રહીશ. આપણે જોઈએ છે ને, પ્રેક્ટિસ મેક્સ અ મેન પરફેક્ટ. તો આ રીતે યોગાભ્યાસ કરતો રહી મને સંપૂર્ણપણે સંદેહ રહિત થઈ જાણી શકીશ. ભગવાન સમજાવે છે અર્જુનજીને કે તું અભ્યાસ કરીશ તો તું મને જાણી શકીશ. તો એવી રીતે આપણે પણ ભગવાનમાં મયાસક્ત મના પાર્થ, ભગવાન પહેલો જ શબ્દ કહે છે કે મારામાં મનને મારો આશ્રય લે. મયાસક્ત મના પાર્થ, મારામાં આસક્તિ કર. આસક્તિ એટલે અટેચમેન્ટ. તો આસક્તિ એ આપણે ભગવાનમાં લગાવવાની છે. ભગવાનમાં મન એકાગ્ર કરવાનું છે. તો ભગવાન અહીંયા કહી રહ્યા છે કે તું યોગાભ્યાસ કરતો રહીશ તો તું અને મને સંપૂર્ણપણે સંદેહ રહિત તું જાણી શકીશ. આપણને એમ થાય કે ભાઈ, આપણે વિચારીએ કે હું બહુ પૈસા ભેગા કરી લઉં, સિક્યોર થઈ જાઉં, અને એક પૈસા, પાવર, સંપત્તિ, પણ કોઈ પૈસા, પાવર, સંપત્તિ આપણને બચાવી શકતું નથી. કાલ ઉઠીને કોઈ મોટો ડિઝીઝ થઈ ગયો તો પછી આપણે ક્યાંય ન રહીએ. તો ભગવાન જે છે, ભગવાનમાં મન એકાગ્ર કરવાનું છે. આપણને અત્યારે આપણે શરીરની ઈચ્છાઓ માટે આ જીવન જીવતા હોઈએ છીએ, પરંતુ આપણે જોઈ ગયા આગળના અધ્યાયોમાં કે આત્માને પોષણ આપવાનું છે. આત્માનો ખોરાક શું છે? હરિનામ. આપણે કયો યજ્ઞ કરવાનો છે? જપ નામ યજ્ઞ. યસ, જપ યજ્ઞ કરવાનો છે. તો આ રીતે ભગવાન અહીંયા ખૂબ સરસ અર્જુનજીને સમજાવી રહ્યા છે. તો બીજો શ્લોક છે, ભગવાન હવે કહે છે કે હવે હું તને પૂર્ણ રૂપે ઇન્દ્રિય ગમ્ય તથા દિવ્ય એમ બંને જ્ઞાન વિશે કહીશ. આ જાણ્યા પછી તારે જાણવા યોગ્ય કશું જ બાકી રહેશે નહીં. જો અહીંયા ભગવાન શું કહે છે કે આ તું જ્ઞાન જાણી લઈશ તો પછી જાણવા યોગ્ય કશું જ બાકી રહેશે નહીં, ભગવાન કહે છે. તો ભગવાન અહીંયા કહે છે પૂર્ણ રૂપે ઇન્દ્રિય ગમ્ય. ઇન્દ્રિય ગમ્ય એટલે કે આ દ્રશ્ય જગત. દ્રશ્ય જગત એટલે કે ભૌતિક જગત. ભૌતિક જગતને આપણે મટીરિયલ વર્લ્ડ પણ કહેતા હોઈએ છીએ. તો ભૌતિક જગત, મટીરિયલ વર્લ્ડ, ઇન્દ્રિય, એને સંસ્કૃત ભાષામાં ઇન્દ્રિય ગ્રામ કહ્યું છે. ઇન્દ્રિય ગ્રામ એટલે કે દ્રશ્ય જગત, ભૌતિક જગત, મટીરિયલ વર્લ્ડ વિશે પણ હું તને કહીશ. અને દિવ્ય
તથા દિવ્ય એટલે કે દિવ્ય ભગવાન સાથે જે જોડાઈ જાય છે એને દિવ્ય કહેવાય. આપણે બધા જે છે આપણે બધા ભૌતિક દ્રષ્ટિથી વિચારતા હોઈએ છીએ કોઈ પણ રીતે, પણ ભગવાન કેવા છે? દિવ્ય છે. તો ભગવાન બે વસ્તુ આજે સમજાવવાના છે આપણને. ઇન્દ્રિયગ્રામ એટલે કે ભૌતિક જગત વિશે આપણે આ ભૌતિક જગતમાં ભગવાનને જાણવા હોય તો કેવી રીતે જાણી શકીએ, તો એ આજના અધ્યાયમાં ખૂબ સરસ રીતે ભગવાન સમજાવવાના છે. અને ભગવાન કહે છે કે આ તું જાણીશ તો જાણવા યોગ્ય કશું જ બાકી રહેશે નહીં. તો એક આપણી સેન્સીસ હોય તેના દ્વારા જાણી શકીએ આપણે, અને એક આપણી સેન્સીસથી પરે એટલે આપણી વિચાર શક્તિની બહારની જે વસ્તુ છે, કેમ કે આપણી જે ઇન્દ્રિયો જે છે એ ભૌતિક ઇન્દ્રિયો છે, એટલા માટે આપણે વિચારી શકતા નથી કે આ ભૌતિક જગતમાં આપણને ભગવાન ક્યાંય દેખાતા નથી, એટલે આપણે વિચારી નથી શકતા કે ભગવાન છે. હા, આપણી મનુષ્યોની આપણી એક મેન્ટાલિટી થઈ ગઈ હોય છે કે આપણને જે નરી આંખે જોતા નથી એને આપણે બિલીવ નથી કરતા. એટલા માટે આજના અધ્યાયમાં ખૂબ સરસ ભગવાન આપણને કહેવાના છે કે હું ક્યાં ક્યાં છું અને ક્યાં, એટલે ભગવાન થકી જ આ વિશ્વ છે, આ જગત છે, અને બધાનું ભગવાન કહે છે. તો ભગવાન કહે છે હવે એક અહીંયા પ્રશ્ન કરવામાં આવ્યો છે કે ઘણા લોકો કૃષ્ણ ભાવનામૃત ધારણ કરી શકતા નથી. તો તમે લોકો જવાબ ઝૂમ ચેટમાં લખજો કે કેમ કૃષ્ણની ઈચ્છા નથી થતી, જાણવાની કેમ ઈચ્છા નથી થતી લોકોને. તો આજનો ખૂબ સરસ ભગવાન આગળના શ્લોકમાં કહેશે કે કેમ લોકોને જાણવાની ઈચ્છા નથી થતી. તો ભગવાન હવે કહે છે કે હજારો મનુષ્યોમાંથી કોઈ એક સિદ્ધિ પામવા પ્રયત્ન કરે છે, અને આ પ્રમાણે સિદ્ધિ પ્રાપ્ત કરનારામાંથી ભાગ્યે જ કોઈ એક મને વાસ્તવમાં જાણે છે. તો ભગવાન કહે છે મનુષ્યાણામ સહસ્ત્રેષુ કશ્ચિદ યતતિ સિદ્ધયે. તો હજારો મનુષ્યોમાંથી કોઈ એક સિદ્ધિ પામવા પ્રયત્ન કરે છે. આપણે જોયું કે હજારો લોકો પાસે આ મેસેજ જાય છે, બરાબર. વિશ્વના ખૂણે ખૂણે આ ઓનલાઈન કોર્સનો જે મેસેજ છે એ ઘણા લોકો પાસે જાય છે, પણ ઘણા લોકોમાંથી તમે જ કેમ અહીંયા આટલા જ છો અહીંયા, એ આપણે વિચારવાનું કામ છે. તો તમે જે બધા છો એના ઉપર ભગવાનની કૃપા થઈ છે, ભગવાનની સુકૃતિ થઈ છે. આજે આપણે સુકૃતિ અને દુષ્કૃતિનો વિશે પણ સમજીશું. તો તમારા બધાની ઉપર સુકૃતિ છે, ભગવાનની કૃપા છે, એટલે તમે અહીંયા આવ્યા છો, ભગવદ્ ગીતાની જાણવાની કોશિશ કરી રહ્યા છો, જાણવાની ઈચ્છા થઈ છે, રજીસ્ટ્રેશન કરાવ્યું છે, અને હજી 18 દિવસ સુધી તમે જોડાયેલા રહેશો. તો એ ભગવાન શું અહીંયા કહી રહ્યા છે? હજારો મનુષ્યોમાંથી કોઈ એક સિદ્ધિ પામવા પ્રયત્ન કરે છે. જો આપણે અહીંયા ઘણીવાર તમે જોયું હશે મેરેથોનની કોમ્પિટિશન રાખવામાં આવે છે ત્યારે હજારો મનુષ્યો જેને કહેવાય ને કે દોડવા માટે ટ્રાય કરતા હોય છે, પણ પછી લક્ષ્ય સુધી પહોંચી કોણ શકે છે? કેટલા જણ પહોંચી શકે છે લક્ષ્ય સુધી? તો એવી રીતે જ ભગવાન અહીંયા સમજાવી રહ્યા છે કે હજારો મનુષ્યોમાંથી એવા અનેક સિદ્ધિ પામવા પ્રયત્ન કરે છે, પણ કોઈ એક સિદ્ધિ પામવા પ્રયત્ન કરે છે, અને આ પ્રમાણે સિદ્ધિ પ્રાપ્ત કરનારામાંથી ભાગ્યે જ કોઈ એક મને વાસ્તવમાં જાણે છે. ભગવાન કહે છે જો કેટલો મહત્વનો પોઈન્ટ છે. હજારો, આપણી પૃથ્વીની વસ્તી કેટલી છે? 700 કરોડ. તો આપણને લાગે કે અધધ આપણને લાગે, પણ એમાંથી ભગવાનને જાણવાની કોશિશ કેટલા જણા કરે છે? ભગવદ્ ગીતા જાણવાની ઈચ્છા કેટલા જણને થાય છે? તો આ જરૂરી છે. આ વિચાર જે છે એ ખૂબ મહત્વનો છે. તો ભગવાન કહે છે કે અહીંયા હજારો મનુષ્યોમાંથી જ લોકોને આ ગીતાનું જ્ઞાન પ્રાપ્ત કરવાની ઈચ્છા થાય અને ભગવાનને જાણવાની ઈચ્છા થાય છે. હવે ભગવાન ચોથા શ્લોકમાં ભગવાન કહે છે તો હવે આપણે આ જે ભૌતિક જગતમાં ભગવાનને કેવી રીતે જાણી શકીએ એ ભગવાન સમજાવી રહ્યા છે. હવે તો ભગવાન કહે છે પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ, મન, બુદ્ધિ તથા અહંકાર એ 8 મારી વિભિન્ન ભૌતિક શક્તિઓ છે. ભૂમિ એટલે પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ, મન, બુદ્ધિ તથા અહંકાર એ 8 મારી વિભિન્ન ભૌતિક શક્તિઓ છે. તો આપણું શરીર પણ શેનાથી બનેલું છે? હરે કૃષ્ણ, હરે કૃષ્ણ. પંચમહાભૂતમાં. યસ, પંચ મહાભૂતમાં કયા કયા છે? પૃથ્વી, જળ, અગ્નિ. યસ, યસ, ખૂબ સરસ. અગ્નિ, વાયુ. અને મન, બુદ્ધિ તથા અહંકાર
એ જે છે એ સૂક્ષ્મ શરીર કહેવાય આપણું. મન, બુદ્ધિ તથા અહંકાર એ આપણે જોઈ નથી શકતા, બરાબર છે. એટલે એ સૂક્ષ્મ શરીર કહેવાય આપણું. અને આ જે પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશથી જે શરીર બનેલું છે એ આપણું સ્થૂળ શરીર કહેવાય. સ્થૂળ સ્તરે. યસ, સ્થૂળ શરીર. જે સ્થૂળ શરીર જે છે એ આપણે જેનો મૃત્યુ થાય પછી આપણે એનો અગ્નિ સંસ્કાર કરીએ. અને મન, બુદ્ધિ તથા અહંકાર એ સૂક્ષ્મ શરીર છે, એ આપણું કેરી ફોરવર્ડ થતું હોય છે નવા શરીરમાં. તો આ રીતે, અને પછી મન, બુદ્ધિ અને અહંકાર, તો આપણું શરીર પણ જો અહીંયા ભગવાને શું કીધું છે, 8 મારી વિભિન્ન ભૌતિક શક્તિઓ છે. તો આપણું શરીર પણ આપવા વાળા કોણ છે? ભગવાન છે. ભગવાનની શક્તિ દ્વારા આપણું શરીર ડેવલપ થાય છે અને શરીર પણ આપવામાં આવે છે. તો આપણું શરીર પણ આપણી માલિકીનું નથી. તો જો અહીંયા મન જે છે એ લાઈક કરે ને ડિસલાઈક કરે, કે આ ગમે છે, આ નથી ગમતું. એ મન, ઈચ્છાઓ પણ આપણી મન દ્વારા ઉત્પન્ન થતી હોય, બરાબર છે. આપણે જોઈ ગયા કે મન, બુદ્ધિ અને અહંકાર એ કામના નિવાસ સ્થાનો છે. કામ એટલે ઈચ્છા, અને બીજું એનો અર્થ થાય કામ એટલે વાસના. તો એ જે છે એ ભક્તિમાં અવરોધ રૂપ છે. તો મન જે છે એ લાઈક કરે, ડિસલાઈક કરે, કે આ ગમે છે, આ નથી ગમતું, આ બધું મન કરે. ઈચ્છાઓ પણ મન ઉત્પન્ન કરે. અને પછી બુદ્ધિ જે છે એ સમજાવે, કે ભાઈ આ કરવું છે, આ નથી કરવું. ડિસાઈડ કરે બુદ્ધિ કે ભાઈ તું આ રસ્તે જઈશ તો તું ફંટાઈ જઈશ, આ રસ્તો અઘરો છે, આ રસ્તે નહીં જા. તો એ બધું આપણને કોણ સમજાવે? આપણી બુદ્ધિ સમજાવે. અને બુદ્ધિ જો ભગવાનમાં મન, એને આપણે એકાગ્ર, બુદ્ધિને મન એકાગ્ર ભગવાનમાં થશે તો એ બુદ્ધિ કેવી થશે? આપણને બીજા અધ્યાયમાં સમજાવી દઉં. વ્યવસાયાત્મિકા બુદ્ધિ, દ્રઢ સંકલ્પ યુક્ત બુદ્ધિ થશે. જ્યારે આપણે ભગવાનમાં મનને એકાગ્ર કરીશું ત્યારે આપણી બુદ્ધિ જે છે આવી દ્રઢ સંકલ્પ યુક્ત થાય. અને દ્રઢ સંકલ્પ યુક્ત બુદ્ધિ આપણને સમજાવી શકે કે ભાઈ આ રસ્તે નહીં જા, તું આ રસ્તે ફંટાઈ જઈશ, આ રસ્તો અઘરો છે. આપણને ઘણીવાર એવા જીવનમાં પ્રશ્નો આવે કે આર્થિક આપણા પ્રશ્નો હોય, માનસિક હોય, સામાજિક હોય, ઘણા બધા પ્રશ્નો હોય. ક્યારેક અર્જુનજીની જેમ આપણે પણ મૂંઝાતા હોઈએ. પણ જો ભગવાનમાં મન એકાગ્ર કરેલું હશે તો આપણે સમજી શકીશું કે નહીં, આ રસ્તે નથી જવાનું, આ રસ્તો અઘરો છે મારા માટે. તો એ બુદ્ધિ ત્યારે સમજાવી શકે. એટલા માટે જરૂરી છે, કૃષ્ણ ભાવનામૃત ખૂબ જરૂરી છે. અને ભક્તિ યોગ ભગવાને વચ્ચે મૂકેલો છે. અને જેમ આપણે ભગવાનમાં મન એકાગ્ર કરતા જઈએ એમ આપણી બુદ્ધિ જે છે આવી દ્રઢ સંકલ્પ યુક્ત થતી જાય. તો એ બુદ્ધિ ત્યારે સમજાવી શકે આપણને કે આ ખોટું છે, તું આ નહીં કર, અહીંયા નહીં જા. પછી આવે છે અહંકાર. તો અહંકાર જે છે, તો અહંકારમાં બે અહંકાર હોય, એક ફોલ્સ ઈગો અને ટ્રુ ઈગો. એટલે કે સાચો અહંકાર અને ખોટો અહંકાર. તો ફોલ્સ ઈગોમાં આપણે પહેલું જ બીજા અધ્યાયમાં ભગવાને સમજાવી દીધું કે આપણે શરીર નથી, આપણે આત્મા છીએ. તો આપણા શરીરને આપણે શરીર સમજીએ એ ફોલ્સ ઈગો છે, એટલે કે ખોટો અહંકાર છે આપણો. પાવર, પોઝિશન, મારી પાસે આટલી સંપત્તિ, મારી પાસે આટલું છે, ધન છે, કેટલું બધું આપણે એના ઘમંડમાં રહેતા હોઈએ છીએ. પણ એ ખોટો અહંકાર છે આપણો. મેં આ કર્યું, મેં પેલું કર્યું, મારું. અને આપણો આઈ ખૂબ મોટો હોય છે. તો આ આપણો ખોટો અહંકાર છે. આપણે આ શરીરની ઈચ્છાઓ દ્વારા અને શરીર માટે થઈ અને આ અહંકાર આપણે રાખતા હોઈએ છીએ. આપણે ઘણીવાર શરીરની ઈચ્છાઓ માટે ઘણું બધું કરતા હોઈએ છીએ. શરીરની ઈચ્છાઓ માટે આપણે કેટલું આલિશાન ઘરો બનાવીએ, મને આ જોઈએ, પેલું જોઈએ. આ 2 બેડરૂમ નો ઘર હોય તો આપણે કઈ નહીં 3 બેડરૂમ જોઈએ, 4 બેડરૂમ જોઈએ. ગાડીઓ હોય તો કે નહીં 1 કે 2 ગાડી મર્સિડીઝ જોઈએ ને, રોલ્સ રોયસ જોઈએ ને, અંબાણી જેટલા પૈસા જોઈએ ને. એટલે આ જે બધો જે છે આપણો ખોટો અહંકાર છે. આ બધું જ છોડીને આપણે જવાનું છે, તે છતાં પણ આપણે કેટલું કરતા હોઈએ છીએ. તો આ આપણો ખોટો અહંકાર છે. આપણે શરીરની ઈચ્છાઓ માટે થઈ આપણે શરીરના સુખોને આપણે સાચું સુખ માની લેતા હોઈએ છીએ, પણ એ આપણો ખોટો અહંકાર છે. પછી આવે છે ટ્રુ ઈગો. તો ટ્રુ ઈગોમાં આપણે એ ઈગો રાખવો જોઈએ. આપણે હંમેશા આપણને અલગ વ્યક્તિત્વ આપ્યું છે ભગવાને, આપણી અલગ ઓળખ આપી છે. એટલા માટે અહંકાર તો રહેવાનો જ, પણ અહંકાર કેવો રાખવો જોઈએ? આપણે સાચો અહંકાર શું છે કે હું ભગવાનનો ભક્ત છું, બરાબર છે. એ સાચો અહંકાર ભક્ત તરીકે રાખવાનો. અને હું કંઈક છું તો હું ભગવાનનો ભક્ત છું,
એ અહંકાર આપણે હંમેશા રાખવો જોઈએ. તો આ આપણે ભગવાનની ભૌતિક શક્તિઓ કઈ છે? પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ, મન, બુદ્ધિ અને અહંકાર એ ભગવાનની ભૌતિક શક્તિઓ છે. હવે ભગવાન કે છે વળી હે મહાબાહુ અર્જુન, આ નિકૃષ્ટ શક્તિ ઉપરાંત મારી એક અન્ય ચડિયાતી પરાશક્તિ પણ છે કે જે જીવોની બનેલી છે. જો ભગવાન અહીંયા શું કહી રહ્યા છે? મહાબાહુ કયો. જો અર્જુનને ભગવાને અહીંયા મહાબાહુ, હંમેશા ભગવાન જે છે અર્જુનને આવા વિશેષણ વાપરી અને ભગવાન અર્જુનની એમનું મોરલ હાઈ એન્ડ હાઈ કરતા રહે છે ડે બાય ડે. આપણે પણ ઘણીવાર ઘણા વ્યક્તિઓને આપણે આ રીતે કહેવું જોઈએ. આપણે એમના સામે વાળાને વ્યક્તિને કંઈ કહેવું હોય કે આપણે આપણી વાતને આને પુટઅપ કરવી હોય, મનાવવી હોય, તો આપણે શું કરવું જોઈએ? સામેવાળી વ્યક્તિના ગુણોને હાઇલાઇટ કરી અને આપણે કહેવું જોઈએ. આ ભગવાન પાસેથી આપણે શીખવાનું છે. હે મહાબાહો કીધું જો અર્જુનને. અને ભગવાને એમને ફીલ નથી થવા દેતા કે મને કઈ ખબર નથી. અર્જુનજીને ફીલ નથી થવા દેતા. તો આપણે પણ આ ભગવાન પાસેથી શીખવું જોઈએ કે આપણે પણ સામેવાળી વ્યક્તિને કંઈ કહેવું જોઈએ કે આપણી વાતનો સ્વીકાર કરાવવો હોય તો આપણે સામેવાળી વ્યક્તિના ગુણોને હાઇલાઇટ કરી અને પછી કંઈક કહેવું જોઈએ. નહીં તો આપણે ઘણીવાર તો શું કરીએ કે તને આટલી નથી ખબર, તારામાં આટલી બુદ્ધિ નથી, આવી રીતે પછી આપણે ઘણીવાર કહેતા હોઈએ છીએ, પણ આવી રીતે ન કહેવું જોઈએ. તો અહીંયા ભગવાન અર્જુનજી માટે આવા અલગ અલગ વિશેષણો વાપરી અને ભગવાનને કહી રહ્યા છે, અર્જુનજીને કહી રહ્યા છે. તો ભગવાન અહીંયા શું કઈ સમજાવી રહ્યા છે કે આ નિકૃષ્ટ શક્તિ ઉપરાંત હવે જે આ પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ, મન, બુદ્ધિ અને અહંકાર જે છે એ ભગવાને નિકૃષ્ટ શક્તિ કહી. નિકૃષ્ટ એટલે કે થોડી નિમ્ન કક્ષાની શક્તિ કહી, કે એને ગ્રેડ થોડો નીચો આપ્યો, કેમ કે ભૌતિક શક્તિ છે. તો હવે ભગવાન શું કહે છે કે મારી એક અન્ય ચડિયાતી પરાશક્તિ પણ છે કે જે જીવોની બનેલી છે. તો ભગવાને જો અહીંયા પરાશક્તિ એટલે કે હાયર, એટલે કે ઊંચી કક્ષાની પરાશક્તિ અને અપરાશક્તિ, નિકૃષ્ટ શક્તિને અપરાશક્તિ કહી છે. એટલે ભગવાને થોડો ગ્રેડ એને નીચો આપ્યો છે અને ભગવાને કીધું કે ચડિયાતી પરાશક્તિ પણ છે કે જે જીવોની બનેલી છે. તો જીવો, આપણે શરીર નથી, આપણે આત્મા છીએ. એટલે આત્મા જે છે એ પરાશક્તિમાં આવે. જીવ એટલે આત્મા, કે ભગવાને 84 લાખ યોની બનાવી છે તો એ પરાશક્તિ થઈ. તો જે જીવોની બનેલી જે 84 લાખ યોની જે છે એને ભગવાને ચડિયાતી શક્તિ કહી છે. તો આપણે આત્મા, જો આત્મા કરતા શરીર, આત્મા કેમ ચડિયાતો છે અને શરીર, તો કેમ કે ભગવાને જ અહીંયા કહ્યું કે નિકૃષ્ટ શક્તિ છે. ભગવાને કહ્યું આગળના શ્લોકમાં આપણને ભગવાને સમજાવ્યું, પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ, મન, બુદ્ધિ અને અહંકાર મારી ભૌતિક શક્તિઓ છે. એટલે એને નિકૃષ્ટ શક્તિ કહી. અપરાશક્તિ એટલે કે થોડી નિમ્ન કક્ષાની, અને ભગવાને જે જીવોની બનેલી શક્તિ છે, એટલે આપણે બધા જે છે પરાશક્તિમાં આવીએ. જીવોને એટલે કે આપણે બધા આત્મા છીએ અલગ અલગ, અને આત્મા જે છે એ જીવોને, જીવ જે છે એ આત્મા કહેવાય. એટલે કે આત્મા જે છે પરાશક્તિમાં આવે. તો ભગવાન કહે છે કે પરાશક્તિ અને અપરાશક્તિ આ ધ્યાન રાખવાનું છે. તો આપણે બધા પરાશક્તિ, જીવો ચડિયાતી શક્તિ છે ભગવાનની. એટલા માટે જો શરીર જે છે, શરીર કરતા આત્મા મહત્વનો છે અને આત્માને એટલા માટે પોષણ આપવાનું છે, અને આત્માનું પોષણ છે હરિનામ. અને ભગવાન કહે છે કે જે ભૌતિક પ્રકૃતિ સાથે સંઘર્ષ કર્યા કરે છે. તો આપણે ભૌતિક પ્રકૃતિ આપણે જોયું કે પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ એ એના દ્વારા પ્રકૃતિ બનેલી છે. ભૌતિક પ્રકૃતિ 24 તત્વોમાં વિભાજિત થયેલી છે. આગળ આવશે આપણા અધ્યાયમાં. અને 24 તત્વો છે આપણી કર્મેન્દ્રિયો, જ્ઞાનેન્દ્રિયો, પછી આ 5 મહાભૂતો, પછી ઇન્દ્રિય વિષયો, મન, બુદ્ધિ અને અહંકાર, અને પ્રકૃતિના 3 ગુણો. એ પ્રમાણે 24 તત્વોમાં ભૌતિક પ્રકૃતિ વિભાજિત થયેલી છે. અને એ વિભાજિત થઈ અને પછી આપણો જીવ જે છે જન્મ થાય છે, પ્રકૃતિના સંસર્ગમાં આવે છે, અને પછી આપણે શરીર મળે છે આપણને, અને પછી આ ભૌતિક પ્રકૃતિ સાથે આપણે સંઘર્ષ કરતા રહીએ છીએ. જીવનમાં આપણે કેટલો જન્મ્યા ત્યારથી સંઘર્ષ કરીએ છીએ. આપણે નાનપણમાં ભણવાનો સંઘર્ષ, ઘણીવાર તો જન્મ થતા જ સંઘર્ષ હોય. ઘણા બાળકોને તો જન્મ થતાની સાથે જ તકલીફો હોય છે. તો એ આપણા બધા કર્મોના હિસાબે આપણને મળે છે. તો એ રીતે જન્મ થતાની સાથે જ સંઘર્ષ, પછી ભણવાનો સંઘર્ષ, પછી ફેમિલીને સાચવવાનો સંઘર્ષ, કમાવાનો સંઘર્ષ,
પછી આપણે થોડાક મોટા થઈએ, મિડલ એજમાં આવીએ એટલે બધું સિક્યોર થઈ જાય, પછી એટલી વારમાં વૃદ્ધાવસ્થા આવી ગઈ હોય, વૃદ્ધાવસ્થાનો સંઘર્ષ અને પછી મૃત્યુનો સંઘર્ષ. તો આપણું જીવનભર આપણે આ શરીર મળે ત્યારથી આપણે સંઘર્ષ કરતા હોઈએ છીએ અને તેના સંસાધનોનો ઉપભોગ કરીએ છીએ. તો ભગવાન શું કહી રહ્યા છે કે આ જે પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ જે છે એ સંસાધનો થયા અને એનો ઉપભોગ આપણે કરી રહ્યા છીએ. તો પૃથ્વી, તો માટી જે છે, પૃથ્વીમાંથી જ અન્ન પેદા થાય છે અને અન્ન દ્વારા આપણે પોષણ લઈએ છીએ એટલે આપણે એનો ઉપયોગ કરી રહ્યા છીએ. પછી જળ, તો જળ વિના આપણે જીવી ન શકીએ. તો પૃથ્વી, જળ, અગ્નિ દ્વારા પણ આપણું કેટલું કામ થઈ રહ્યું છે. શરૂઆતમાં આપણે પહેલા જ સવારે ઉઠીએ પછી આપણને રસોઈ કરવા માટે પણ અગ્નિ જોઈએ. તો અગ્નિ દ્વારા આપણા કેટલાય કારખાનો, ફેક્ટરીઓ ને બધું ચાલતું હોય છે. પછી વાયુ, તો પવન, ઓક્સિજનની મહત્તા ઘણા બધાને હવે તો કોરોના કાળમાં સમજમાં આવી ગઈ. તો આપણે આ પવન, વાયુ પણ કેટલો મહત્વનો છે આપણા જીવન માટે. પછી પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ અને આકાશ જે છે એટલે કે આકાશ એટલે કે ખાલીપન જે છે. તો આપણો જે આપણે ધ્વનિ જે છે આપણો પસાર થઈ અને આપણે એકબીજાને સાંભળી શકીએ છીએ. આકાશ એટલે ખાલીપન. તો આ રીતે પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ, મન, બુદ્ધિ અને અહંકાર. મન, બુદ્ધિ અને અહંકાર આપણને શરીર મળે છે. એ સૂક્ષ્મ શરીર દ્વારા આપણે જે ઈચ્છાઓ ઉત્પન્ન થાય ને ઈચ્છાઓ ન પૂરી થાય એટલે આપણને ક્રોધ આવે, ને ક્રોધ આવે તો આપણે બુદ્ધિ જેને કહેવાય ને ભ્રષ્ટ થાય અને પછી આપણે એ શરીર દ્વારા પછી આપણે સુખ, દુઃખ ને આ બધું ફીલ કરતા હોઈએ છીએ. તો આપણે આ સંસાધનોનો આપણે ઉપભોગ કરીએ છીએ. આ બધા એટલે ભૌતિક પ્રકૃતિમાં આપણને શરીર મળે છે અને શરીર દ્વારા આપણે આ બધું ફીલ કરીએ છીએ. આપણને ભગવાને સેન્સીસ આપી છે અને એના દ્વારા આપણે આ બધું અનુભૂતિ કરી શકીએ છીએ. તો હવે ભગવાન કહે છે સર્વ સર્જાયેલા જીવોનો ઉદ્ભવ આ બંને શક્તિઓમાં રહેલો છે. આ જગતમાં જે કંઈ ભૌતિક અને આધ્યાત્મિક છે તે સર્વની ઉત્પત્તિ તથા વિનાશરૂપ મને જ જાણ. ભગવાને કહી, અહીંયા જો કેટલો મહત્વનો પોઈન્ટ ભગવાને કહી દીધું છે. આ 7મો અધ્યાય છે ને ખૂબ મહત્વનો છે. જો આપણે આ બધું સમજી લઈશું તો જેમ જેમ આ બધું સમજીશું ભગવાન વિશે એમ આપણી ભક્તિ જે છે દ્રઢ થતી જશે ભગવાનમાં. તો ભગવાન આપણે ગોલોક ચાર્ટ તમને પ્રભુજીએ સમજાવ્યો હશે તો આપણે ગોલોક ચાર્ટમાં જોયું હતું કે મહાવિષ્ણુમાંથી ભગવાન બ્રહ્માંડો ઉત્પન્ન થાય છે અને ભગવાન બ્રહ્માંડો ઉત્પન્ન કરી અને ગર્ભોદકશાહી વિષ્ણુ તરીકે બ્રહ્માંડમાં પ્રવેશ કરે છે અને એ પછી બ્રહ્માંડમાં પ્રવેશ કરી અને પછી ક્ષીરોદકશાહી વિષ્ણુ તરીકે ભગવાન અણુ અને પરમાણુમાં વ્યાપ્ત થાય છે. તો ભગવાન જે છે અને એ પછી પ્રકૃતિ દ્વારા આપણને શરીર મળતું હોય છે. આપણે જોયું ને કે આપણું શરીર પંચ મહાભૂતોમાંથી બનેલું હોય છે. તો આ રીતે જીવોનો ઉદ્ભવ પણ આ પ્રકૃતિ દ્વારા, એટલે કે પ્રકૃતિ આપણી માતા છે. તો આ જીવોનો ઉદ્ભવ આ બંને શક્તિઓમાં રહેલો હોય છે. એટલે ભગવાન સમજાવે છે કે આ જીવોનો ઉદ્ભવ આ બંને શક્તિઓમાં રહેલો છે. તો પરાશક્તિ અને અપરાશક્તિ. અને ભગવાન જે છે મહાવિષ્ણુ એ દ્રષ્ટિપાત દ્વારા પ્રકૃતિને ગર્ભાધાન કરે છે. આ બધી વસ્તુઓ ખૂબ સરસ લેવલ 2માં આપણે ડિટેલમાં સમજાવતા હોઈએ છીએ. અને પ્રકૃતિને ગર્ભાધાન કરી એટલે કે જીવોનું ગર્ભાધાન કરે છે પ્રકૃતિમાં ભગવાન. અને પછી જીવ ને શરીર મળે છે, પંચમહાભૂતોનું શરીર મળે છે. મન, બુદ્ધિ અને અહંકાર એ આપણું સૂક્ષ્મ શરીર છે. એટલા માટે ભગવાન અહીંયા કહી રહ્યા છે કે જીવોનો ઉદ્ભવ આ બંને શક્તિઓમાં રહેલો છે. તો આ જગતમાં જે કંઈ ભૌતિક અને આધ્યાત્મિક છે તે સર્વની ઉત્પત્તિ તથા વિનાશ રૂપ મને જ જાણ, ભગવાન કહી રહ્યા છે. તો જો અહીંયા ભગવાન ચોખ્ખું કહે છે કે જે ભૌતિક અને આધ્યાત્મિક છે તે સર્વની ઉત્પત્તિ. તો આપણે પણ જે ભગવાનમાંથી ઉત્પન્ન થયેલા છીએ અને આપણે પણ દિવ્ય છીએ. આપણે આત્માનો સ્વભાવ કેવો છે? દિવ્ય, આધ્યાત્મિક, જ્ઞાનમય અને આનંદમય છે. પરંતુ આપણો જે આત્મા ઉપર લેયર ચડી જાય છે મોહ માયાનું અને પ્રકૃતિના ગુણો વિશે આજે ભગવાન સમજાવશે. પ્રકૃતિના ગુણોથી આપણે બદ્ધ થઈએ છીએ. એટલા માટે આપણે આપણી સાચી સ્વરૂપ અવસ્થાને ભૂલી જઈએ છીએ. આપણે ઓળખી શકતા નથી. એટલા માટે આત્મા પણ દિવ્ય છે. આપણા અને ભગવાનમાં શું સિમિલારિટી છે કે બે વસ્તુ છે. ભગવાન પણ કેવા છે? દિવ્ય છે, આધ્યાત્મિક છે, જ્ઞાનમય છે, આનંદમય છે. આપણે જોયું સતચિત્ત અને આનંદ. ભગવાન કેવા છે? સતચિત્ત અને આનંદ. ભગવાન આધ્યાત્મિક છે, દિવ્ય છે. તો એવી રીતે ભગવાનમાંથી જ જીવો ઉત્પન્ન થાય છે. એટલે આત્મા પણ કેવો છે?
દિવ્ય છે, જ્ઞાનમય છે, આનંદમય છે. અને એટલા માટે આત્મા આપણે આ લેયર ચડી જાય છે, મોહ, આપણે બધા મોહ માયામાં છીએ. તો એટલા માટે ભગવાન અહીંયા સમજાવી રહ્યા છે કે જે પણ ભૌતિક અને આધ્યાત્મિક છે તે સર્વની ઉત્પત્તિ તથા વિનાશ રૂપ મને જ જાણ. તો આધ્યાત્મિક એટલે કે આ જે આત્મા જે છે એ આધ્યાત્મિક સ્વભાવ વાળો છે. એટલે આપણે પણ દિવ્ય છીએ, આધ્યાત્મિક છીએ. આપણે શરીર નથી, આપણે આત્મા છીએ. બરાબર છે? આપણું કદ કેટલું છે? હરે કૃષ્ણ. આપણા વારના અગ્રભાગના 10,000 જેટલું. યસ, ખૂબ સરસ કોમલ માતાજી. તો આપણે શરીર નથી, આપણે આત્મા છીએ. તો આપણે, મને એમ થાય કે ભાઈ હું 5.5 ફૂટની સ્ત્રી છું, પણ મારું એ કદ નથી. મારું કદ કેટલું છે? કેમ કે હું આત્મા છું. બરાબર છે? તો આપણે આ રીતે સમજવાનું છે. અને ભગવાન કે છે સર્વની ઉત્પત્તિ તથા વિનાશ રૂપ મને જ જાણે. એટલે કે આપણે જોઈ ગયા કે પ્રલય થાય છે, મિની પ્રલય અને મહાપ્રલય. એટલે જે પણ ઉત્પન્ન થાય છે એ ભગવાન દ્વારા જ ઉત્પન્ન થાય છે, અને વિનાશ પણ ભગવાનની ઈચ્છા છે, અને ભગવાનની ઈચ્છા દ્વારા જ વિનાશ થાય છે. તો આપણે આ બધું ખૂબ સરસ રીતે ગોલોક ચાર્ટમાં સમજીએ છીએ. પ્રલય, મહાપ્રલય ને આગળ ના અધ્યાયમાં પણ અને લેવલ 2 માં પણ ખૂબ સરસ રીતે સમજાવવામાં આવે છે. પછી 7મા શ્લોકમાં ભગવાન કહે છે, હે ધનંજય, મારાથી શ્રેષ્ઠ એવું કોઈ તત્વ નથી, સત્ય નથી. જેવી રીતે મોતી દોરામાં ગૂંથાયેલા રહે છે તેવી રીતે સર્વ કંઈ મારા આધારે રહેલું છે. જો અહીંયા ભગવાને કેટલો મોટો પોઈન્ટ કહી દીધો. હે ધનંજય, મારાથી શ્રેષ્ઠ એવું કોઈ તત્વ નથી. તો ભગવાન જે છે, ભગવાન દ્વારા જેવી રીતે મોતી દોરામાં ગૂંથાયેલા રહે છે તેવી રીતે સર્વ કાંઈ મારા આધારે રહેલું છે. ભગવાને આ ભૌતિક શક્તિઓ આપણને સમજાવી, પરાશક્તિ, અપરાશક્તિ સમજાવી. અને હવે ભગવાન કહી રહે છે કે જેવી રીતે મોતી, દોરો ન હોય તો મોતી ગૂંથાયેલા રહી જ ન શકે. તો એવી રીતે ભગવાન જે છે એ દોરા રૂપ છે, અને ભગવાન દ્વારા જ આ બધું ચાલી રહ્યું છે. આપણે ગોલોક ચાર્ટમાં સમજી ગયા કે આ બ્રહ્માંડો જે છે ભગવાન જ ઉત્પન્ન કરે છે, ભગવાન દ્વારા જ ચાલી રહ્યા છે. બધા ગ્રહો ને બધું જ જે છે એ આકાશમાં કેમ તરી રહ્યા છે, ને બધું આ કેવી રીતે થઈ રહ્યું છે. ભૌતિક પ્રકૃતિ આપણે જોઈ રહ્યા છે કે પ્રકૃતિમાંથી પણ અન્ન પાકે છે, અલગ અલગ ઋતુઓ બદલાય છે, વરસાદ આવે છે. આ બધું કોના દ્વારા થઈ રહ્યું છે? ભગવાન દ્વારા ચાલી રહ્યું છે બધું. આપણને એમ થાય કે બાય ચાન્સ ચાલી રહ્યું છે. નો, ભગવાન દ્વારા આ બધું ચાલી રહ્યું છે. એટલા માટે આજના અધ્યાયમાં ખૂબ સરસ રીતે ભગવાન સમજાવશે કે આપણે આ ભૌતિક જગતમાં જો ભગવાનને કેવી રીતે જાણી શકીએ. તો એના માટે આ ખૂબ સરસ ભગવાને અધ્યાયમાં સમજાવેલું છે. તો ભગવાન અહીંયા કહે છે કે બધું જ મારા થકી ચાલી રહ્યું છે, અને મારાથી શ્રેષ્ઠ એવું કોઈ તત્વ નથી. એવું ભગવાન આ શ્લોકમાં ખૂબ મહત્વનો પોઈન્ટ છે. આ ખૂબ મહત્વના શ્લોકો છે આ 7મા અધ્યાયના. તો ભગવાન હવે કે છે કે હે કુંતી પુત્ર અર્જુન. જો અહીંયા પણ ભગવાને કુંતી પુત્ર અર્જુન કીધા, કેમ કે કુંતી માતાએ ખૂબ સરસ અનન્ય ભક્તિ કરી હતી ભગવાનની. એટલા માટે વારે વારે ભગવાન જે છે અહીંયા કુંતી પુત્ર અર્જુનજીને યાદ કરાવે છે કે તું આવી માતાનો પુત્ર છે. કુંતી માતાએ હંમેશા ભગવાન પાસે દુઃખો માંગ્યા છે. આપણે હોઈએ તો ભગવાન પાસે દુઃખ માંગી શકીએ? ન માંગી શકીએ. ભગવાનને તો આપણે કેટલું કહેતા હોય છે, ભગવાન મને આ આપી દે, પેલું આપી દે, ભગવાન મારી આ ઈચ્છા પૂરી કરી નાખ. આપણે તો ભગવાન પાસે હંમેશા બધી માંગણી કરતા રહ્યો છે. એ પણ કેવું લાંચ રૂશ્વત આપતા હોઈએ ઘણી વાર તો, કે ભગવાન આટલું દાન કરીશ, મારું આ પૂરું કરી નાખ, પેલું કરી નાખ. હે ભગવાન, મારો દીકરો પાસ થઈ જશે, દીકરી પાસ થઈ જશે, તું આટલા પેંડા ચડાવીશ, આટલું નાળિયેર ચડાવીશ. કેટલું બધું કરતા હોઈએ છીએ આપણે. પણ કુંતી માતાએ હંમેશા ભગવાન પાસે દુઃખો માંગેલા. તો હવે ભગવાન કહે છે કે હે કુંતી પુત્ર અર્જુન, હું પાણીમાં સ્વાદ છું. જો હવે ભગવાન અહીંયા જ્ઞાન આપવાનું શરૂઆત કરે છે. તો ભગવાન અહીંયા કહે છે કે હું પાણીમાં સ્વાદ છું. તો આ ભૌતિક જગતમાં આપણે ભગવાનને કેવી રીતે જાણી શકીએ? તો હવે ભગવાન આ સમજાવી રહ્યા છે આપણને. પ્રશ્ન થાય આપણને કે ભાઈ ભગવાન તો દેખાતા નથી, તો કેવી રીતે માનવાનું ભગવાન છે? પણ ભગવાને આગળના શ્લોકમાં સમજાવ્યું આપણને કે બધું જ મારા દ્વારા ચાલી રહ્યું છે. પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ, મન, બુદ્ધિ ને અહંકાર. તો એમાં જળ પણ ભગવાનની શક્તિ છે. અને ભગવાન કહે છે કે હું પાણીમાં સ્વાદ છું. જો ભગવાન કેટલું કહી રહ્યા છે. તો જ્યારે પણ આપણે પાણી પીએ ત્યારે ભગવાનને યાદ કરવાના, મહામંત્ર બોલી અને પછી પાણી પીવાનું. અને આ ખૂબ સરસ ઇફેક્ટિવ પ્રોસેસ છે.
આપણી ચેતનાને જો શુદ્ધ કરવી હોય ને ધીરે ધીરે, તો આ ખૂબ ઇફેક્ટિવ પ્રોસેસ છે. પાણી જ્યારે જ્યારે પણ તમે પાણી પીઓ ત્યારે ભગવાનને યાદ કરવાના. અને આપણે ઘણીવાર જો પાણીમાં કોઈ પણ ફ્લેવરને મેળવી લઈએ તો પાણી એ સ્વાદનું થઈ જાય. તો ભગવાન અહીંયા કેમ કહે છે કે પાણીનો સ્વાદ, પાણીનો તો કોઈ સ્વાદ નથી. આપણે પાણી પીએ તો એમાં સ્વાદ નથી આવતો, પણ જે પણ ફ્લેવર સાથે આપણે મેળવી લઈએ પાણીને, એ ફ્લેવરનું થઈ જાય પાણી. કેટલી શક્તિ છે ભગવાને. પાણી વગર આપણું જીવન શક્ય ન બને. એ પછી ભગવાન કે છે પ્રભાસ્મી શશી સૂર્ય યોગો. રસો એટલે કે સ્વાદ, પછી અપસુ એટલે કે પાણી, પછી પ્રભા એટલે પ્રકાશ, અને શશી એટલે ચંદ્ર, સૂર્ય. તો ભગવાન કે છે સૂર્ય અને ચંદ્રનો પ્રકાશ હું છું. ભગવાન કે છે જો સૂર્ય અને ચંદ્ર પણ પોતે પ્રકાશિત થઈ નથી શકતા, ભગવાન પાસેથી એમને પ્રકાશ ભગવાન પાસેથી મળે છે અને આપણને આપે છે. ભગવાન સૂર્ય અને ચંદ્રનો પ્રકાશ પણ ભગવાન પાસેથી મળે છે. ભગવાન પોતે જ એનો સ્તોત્ર છે. અને અલગ અલગ બ્રહ્માંડોમાં, અને હંમેશા આ ભૌતિક બ્રહ્માંડ છે એમાં પણ એક સૂર્ય છે, એવી રીતે અલગ અલગ બ્રહ્માંડોમાં સૂર્ય હોય છે અને ચંદ્ર હોય છે. તો આપણે, અને આધ્યાત્મિક જગત જે છે ભગવાન આપણે જોયું હતું, ગોલોકધામ, વૈકુંઠ લોકધામ જે છે એમાં તો સૂર્ય અને ચંદ્રના પ્રકાશની જરૂરત પડતી નથી. ભગવાન આગળ 15મા અધ્યાયમાં સમજાવશે આપણને કે ન તદ ભાષાય તે સૂર્યો ન શશાંકો ન પાવકો. તો એ જે આધ્યાત્મિક જગત જે છે એમાં તો સૂર્ય અને ચંદ્રના પ્રકાશની જરૂર જ હોતી નથી. એ ભગવાનના જે દેદીપ્યમાન તેજ જે છે, બ્રહ્મ જ્યોતિ નીકળે છે ભગવાનના શરીરમાંથી, જે તેજ નીકળે છે એ પ્રકાશ દ્વારા જ પ્રકાશિત થાય છે બધું. આપણે આ ભૌતિક બ્રહ્માંડમાં સૂર્ય અને ચંદ્રની જરૂર પડે છે, પણ ભગવાન ત્યાં આધ્યાત્મિક જગતમાં કોઈ સૂર્ય અને ચંદ્ર હોતા નથી. ભગવાન આપણને સમજાવી રહ્યા છે અહીંયા કે સૂર્ય તથા ચંદ્રનો પ્રકાશ હું છું. પછી ભગવાન કે છે વૈદિક મંત્રોમાં ઓમકાર હું છું, પ્રણવ. પ્રણવ એટલે કે જે શબ્દો જે છે, અ ઉ અને મ, પ્રણવ શબ્દ જે છે એ ભગવાનમાંથી આવેલા છે, અને એ બહુ આદિ શબ્દો છે. તો ઓમ સર્વ વેદેશુ શબ્દ. ભગવાન કહે છે કે ઓમ શબ્દ જે છે, આપણે કોઈ પણ મંત્ર જોઈ લો તો ઓમકારથી સ્ટાર્ટ થતા હોય છે. ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ પૂર્ણમદ પૂર્ણમિદમ પૂર્ણ, એ જે શ્લોક છે તો એ પણ ઓમથી શરૂઆત થાય છે. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યમ. કોઈ પણ મંત્ર તમે જોઈ લો, કોઈ પણ શ્લોક હોય એ ઓમથી શરૂઆત થતી હોય છે. તો ભગવાન કહે છે કે ઓમ પ્રણવ શબ્દ હું છું. ભગવાન કહે છે સામર્થ્ય શબ્દ એટલે ધ્વનિ, અને ખે એટલે કે આકાશ. શબ્દ ખે, આકાશમાં શબ્દ હું છું. તો ભગવાન કહે છે શબ્દ, તો આપણે અત્યારે જ્ઞાનની ચર્ચા કરી રહ્યા છીએ, એ શબ્દો કોના છે? ભગવાનના છે. તો ભગવાન કહે છે કે શબ્દ હું છું. ભગવાને આ શબ્દ દ્વારા આપણને આ જ્ઞાન આપ્યું છે, એટલે ભગવાનના શબ્દો છે, ભગવાનના મુખેથી બોલાયેલા શબ્દો છે. અને આકાશમાં જે ખાલીપન જે છે એના દ્વારા આપણે એકબીજાને સાંભળી શકીએ છીએ, કેમ કે શબ્દ જે છે એ આ હવામાંથી પાસ થઈ અને આપણે એકબીજાને સાંભળી શકીએ છીએ. તો આપણે કોઈક એવી જગ્યાએ ગયા હોઈએ, આપણે ઘણીવાર ઘણા ટ્રાવેલ કરતા હોય તો એવી કોઈ જગ્યાએ જતા હોઈએ, પહાડોની જગ્યા હોય, કે પછી આપણે એવા હાઈટ ઉપર ગયા હોય, ત્યારે આપણે કોઈ વસ્તુ મોટેથી બોલીએ તો પણ કેવા સામેથી પડઘા પડે છે. તો એ ભગવાન કહે છે કે આકાશમાં, ખે એટલે આકાશ, અને શબ્દ હું છું. ભગવાન કહે છે પૌરુષમ એટલે કે સામર્થ્ય, મનુષ્યોમાં સામર્થ્ય હું છું. ભગવાન કહે છે કે સામર્થ્ય એટલે આપણે કોઈ સારું કામ કરીએ તો એ બધી શક્તિઓ કોણ આપે છે? ભગવાન આપે છે. સામર્થ્ય કોણ આપે છે? પુરુષાર્થ કરવાનું સામર્થ્ય પણ ભગવાન આપે છે, ત્યારે આપણને સક્સેસ મળે છે. અને આગળ ભગવાન કહેશે કે બુદ્ધિ અને સ્મૃતિ અને એ પણ હું જ આપું છું. ભગવાન કહે છે, આગળના બધા અધ્યાયોમાં આવશે બધું. તો ભગવાન દ્વારા આપણું શરીર ચાલે છે, ભગવાનની કૃપા દ્વારા આપણું શરીર પણ ભગવાન દ્વારા જ ચાલતું હોય છે. તો કૃષ્ણ ભગવાન કેમ પાણીના સ્વાદ વિશે કેમ બોલે છે, તો બધા ચેટ કરજો, બરાબર? તો ભગવાન હવે 8 થી 11 શ્લોકમાં સમજાવી રહ્યા છે કે મને જાણવું હોય તો તમે કેવી રીતે જાણી શકો
તો આ રીતે ભગવાને કહ્યું કે પાણીનો સ્વાદ હું છું, ચંદ્ર સૂર્યનો પ્રકાશ હું છું, ઓમકાર વૈદિક મંત્રોમાં ઓમકાર હું છું, આકાશમાં અવાજ હું છું, મનુષ્યમાં ક્ષમતા હું છું, પૃથ્વીની સુગંધ, તો પૃથ્વીની સુગંધ હું છું ભગવાન કે છે. આપણે અત્યારે તો વરસાદની સિઝન ચાલી રહી છે. પહેલો વરસાદ આવે ત્યારે માટીમાંથી કેટલી મીઠી સુગંધ આવતી હોય છે, અને એ બધાને ગમતી હોય છે સુગંધ, બરાબર છે ને? આ સુગંધ તો બધાને જ ગમતી હોય વરસાદમાં. તો એ મીઠી સુગંધ ભગવાન કે છે કે પૃથ્વીની સુગંધ હું છું. અને પછી તો પૃથ્વીમાંથી જ અનાજ પાકે છે, ફળ ફ્રૂટ, બધો સ્વાદ કોણ ભરે? ભગવાન છે. અને ફૂલોની સુગંધ, જાત જાતના ફૂલોમાંથી સુગંધ પણ આપણે અલગ અલગ આવતી હોય છે. તો ભગવાન કે છે એવી રીતે પૃથ્વીની સુગંધ હું છું. અગ્નિમાં ગરમી હું છું, જે બધા જીવો જે છે એનું જીવન હું છું. જો ભગવાને કેટલું બધું કહી દીધું. તપસ્વીઓની તપશ્ચર્યા હું છું, અને બધું જે અસ્તિત્વમાં છે એનું મૂળ બીજ હું છું. ભગવાને જો આગલા શ્લોકમાં આપણે સમજી ગયા કે જીવોની ઉત્પત્તિ અને બધું મારા દ્વારા જ ગૂંથાયેલું છે. ને આગળના શ્લોકમાં 14મા અધ્યાયમાં ભગવાન કહેશે અહમ બીજઃ પ્રદ પિતા, એટલે બીજ આપનારો પિતા હું છું. 84 લાખ જે ભગવાને યોની બનાવી છે એમાં બીજ આપનારા પિતા ભગવાન છે. એવું ભગવાન આગળના અધ્યાયમાં આપણને સમજાવશે. તો જે પણ બધું અસ્તિત્વમાં છે, એટલે આ ભૌતિક જગત, આધ્યાત્મિક જગત જે પણ છે એ ભગવાન દ્વારા ચાલી રહ્યું છે. અને ભગવાન કહે છે કે જે પણ અસ્તિત્વમાં છે એ બધું મૂળ બીજ હું જ છું. ભગવાને આપણે જાણ્યું ને ગોલોક ચાટમાં કે અણુ અણુ પરમાણુમાં ભગવાન પ્રવેશ કરે છે. બુદ્ધિશાળીઓમાં બુદ્ધિ હું છું, બધા શક્તિશાળી પુરુષોનું પરાક્રમ હું છું, મજબૂતોમાં તાકાત હું છું, અને ધાર્મિક સિદ્ધાંતોની વિરુદ્ધનું જાતીય જીવન પણ હું છું. ધાર્મિક સિદ્ધાંતોની વિરુદ્ધનું જાતીય જીવન એટલે કે જે ખોટો સ્ત્રી સંગ ને એ બધું ન કરવું જોઈએ. અને આપણે જે વિવાહ પદ્ધતિ જે આપેલી છે એ ભગવાનની આપેલી છે, ને એ બધું ભગવાને બધા વર્ણાશ્રમના ધર્મો જે ભગવાને બનાવેલા છે એ ધર્મની વિરુદ્ધ આપણે ન જવું જોઈએ. કાયદાઓનું ભગવાનની સરકાર ચાલી રહી છે, રાજ્ય સરકાર ચાલી રહી છે, અને એ પ્રમાણે ભગવાનના કાયદાઓનું આપણે પાલન કરવું જોઈએ. તો ભગવાન હવે કહે છે કે તું જાણી લે કે સર્વ ભાવ, પછી તે સત્વગુણી હોય, રજોગુણી હોય કે તમોગુણી હોય, તે બધા જ મારી શક્તિ દ્વારા પ્રગટ થયેલા છે. એક રીતે હું સર્વ કાંઈ છું, પરંતુ સ્વતંત્ર છું. હું ભૌતિક પ્રકૃતિના ગુણોને આધીન નથી, બલ્કિ તેઓ મારે આધીન છે. હવે આપણે જોયું આગળ કે ભૌતિક પ્રકૃતિ જે છે ભગવાનની, એ ભગવાને કીધું કે મારી જ શક્તિ છે. હવે ભગવાન આ 3 ગુણો માટે પણ થોડોક અહીંયા જેને કહેવાય ને કે ખ્યાલ આપી રહ્યા છે આપણને. આખો પ્રકૃતિના ગુણો વિશે આખો 14મો અધ્યાય ભગવાને આપેલો છે. ખૂબ સરસ ડિટેલમાં ત્યારે સમજવાનું છે. પણ અહીંયા ભગવાન કહે છે કે સત્વગુણી, રજોગુણી અને તમોગુણી હોય તે બધા જ મારી શક્તિ દ્વારા પ્રગટ થયેલા છે. એટલે આ ગુણો પણ જે છે એ ભગવાનની શક્તિ છે અને ભગવાનમાંથી જ આવેલા છે. તો આપણે જોઈએ થોડુંક નાનો ખ્યાલ આપણે જોઈ લે કે સત્વગુણી એટલે કે આપણે ભક્તિ આપણી એ બધી શરીરની અવસ્થાઓ જે છે એ શરીરની અવસ્થામાં આપણે એવી અવસ્થામાં આવી જઈએ કે આપણે તમે બધા અત્યારે જ્ઞાન લઈ રહ્યા છો ભગવદ્ ગીતાનું, તો આપણે સત્વગુણમાં છીએ. એટલા માટે આપણને જ્ઞાન લેવાની ઈચ્છા થાય છે. એ પછી આવે છે રજોગુણ. તો રજોગુણ એટલે કે હાઇપર એક્ટિવનેસ, કે મને આ જોઈએ, પેલું જોઈએ, હું આ કરી લઉં, પેલું કરી નાખું, અને પૈસા પૈસા પૈસા, એટલે મગજમાં એ જ વિચારો હોય બધા. એટલે આ જે છે એ રજોગુણ. એ પછી આપણે રજોગુણમાં આપણે એટલું બધું લાઈફની આપણે સિક્યોરિટી ને એ જ બધું જોતા હોય કે ભગવાનની પ્રાપ્તિ થવાનું, કે ભાઈ આપણે કોણ છીએ, આપણે ક્યાં જવાનું છે, કે ભાઈ ભગવાન સાથેનો આપણો સંબંધ શું છે એ જાણવાની ઈચ્છા જ ન થાય. પણ સત્વગુણમાં આવો ત્યારે આપણને એમ થાય કે નહીં, આપણે ભગવાનને જાણવા છે, હું કોણ છું, હું ક્યાંથી આવેલો છું, એ બધું જાણવાની ઈચ્છા થાય સત્વગુણમાં. તો આ રજોગુણ જે છે એ આ હાઇપર એક્ટિવનેસ. એ પછી આવે છે તમોગુણ. તો તમોગુણ જે છે એ નાનો ખ્યાલ એવો, એટલે આપણે ખાવું પીવું ઊંઘવું ને જે સ્વરક્ષણ અને મૈથુન, એમાંથી આપણે બહાર જ ન આવીએ. ઘણી વાર તો ઘણા એવા કેટેગરી હોય મનુષ્યોની કે જે ખાલી ખોરાક માટે જ જીવતા હોય, બસ ખાવાનું 2 ટાઈમ મળી ગયું, બસ પતી ગયું. તો ભગવાન અહીંયા સમજાવી રહ્યા છે કે આ જે ગુણો જે છે એ મારી શક્તિ દ્વારા જ પ્રગટ થયેલા, પણ એક રીતે હું સર્વ કાંઈ છું પરંતુ સ્વતંત્ર છું. પરંતુ ભગવાન જે છે આ ગુણોને આધીન નથી. આપણે બધા ગુણોને આધીન છીએ. આ પ્રકૃતિના ગુણો જે છે એને આધીન છીએ આપણે, અને એ ગુણોમાં રહી અને આપણે
કર્મ કરીએ છીએ, આપણી આ ગુણો પ્રમાણે આપણી ઈચ્છાઓ ઉત્પન્ન થતી હોય છે અને આપણે કર્મ કરતા હોઈએ છીએ. પરંતુ ભગવાન જે છે આ ગુણોથી સ્વતંત્ર છે, એટલા માટે ભગવાનને નિર્ગુણ કયા છે. નિર્ગુણ એટલે એવી સમજવાની ભૂલ નહીં કરવાની કે ગુણ વગરના, પણ અહીંયા ભગવાન કહે છે કે આ જે પણ કોઈ ગુણો જે છે એ હું ગુણોથી બંધાયેલો નથી. ભગવાન કોઈ કર્મથી બંધાયેલા નથી, ભગવાન કોઈ ગુણોથી બંધાયેલા નથી. એટલા માટે ભગવાન જે છે સ્વતંત્ર છે, એટલા માટે ભગવાને નિર્ગુણ કહ્યું છે. ભગવાનને નિર્ગુણ કયા છે. આપણે જોયું તો યુદ્ધમાં ઘણા એવા ભગવાને છળ કપટ પણ કર્યા છે. આપણે જયારે યુધિષ્ઠિરને અશ્વત્થામાં હણાયો, તો યુધિષ્ઠિર તો ક્યારે પણ હંમેશા સત્ય બોલતા, પણ ત્યારે યુધિષ્ઠિરને પણ એ રીતે કરી અને પછી ભગવાને બોલાવડાવ્યું છે કે અશ્વત્થામાં હણાયો. તો આ જે છે એટલે આ રીતે ભગવાન જે છે, ભગવાન તો કોઈ પણ રીતે કંઈ પણ કરી શકે છે. ભગવાન એમની શક્તિઓ દ્વારા કંઈ પણ કરી શકે છે, પણ ભગવાન સ્વતંત્ર છે. કેમ કે ભગવાનનું આત્મા અને ભગવાનનું શરીર એક જ છે. ભગવાનની ઇન્દ્રિયો પણ દિવ્ય છે. એટલા માટે ભગવાન અહીંયા કહે છે કે હું આ ગુણોથી પણ બંધાયેલો નથી, કોઈ પણ કર્મથી બંધાયેલા નથી, એટલે ભગવાનને નિર્ગુણ કયા છે. અને આપણે બધા છીએ, ભગવાન જે છે તેઓ મારે આધીન છે. શું કે છે ભગવાન? આ જે ગુણો જે છે ભગવાન કહે છે કે મારે આધીન છે. તો આ જે પણ પ્રકૃતિનું ભગવાને કહી દીધું કે પ્રકૃતિનો કંટ્રોલર પણ હું છું, ભગવાને કહ્યું. તો ભગવાને ઘણું બધું આગળના અધ્યાયોમાં આપણને સમજાવી દીધું છે. તો આપણે અને ભગવાન અહીંયા હવે 13મા શ્લોકમાં કહે છે 3 ગુણો દ્વારા મોહ પામેલું આ સમગ્ર જગત ગુણાતીત તથા અવિનાશી એવા મને જાણતું નથી. તો ભગવાન કેવા છે? ગુણાતીત છે, ગુણાધીશ છે ભગવાન. અને આ મોહ પામેલું, આપણે બધા મોહ માયામાં છીએ અને આપણે હંમેશા શરીરના સુખો માટે જીવન આપણું હંમેશા જીવતા હોઈએ છીએ. અને આ મોહ દ્વારા આપણે ભગવાનને જાણી શકતા નથી, કેમ કે આત્મા ઉપર લેયર ચડી ગયું હોય છે. એટલા માટે તો હવે ભગવાન કહે છે કે ભૌતિક પ્રકૃતિના 3 ગુણોની બનેલી મારી આ દૈવી માયાને જીતવી અત્યંત દુષ્કર છે, પરંતુ જેઓ મને શરણાગત થઈ જાય છે તેઓ તેને સરળતાથી પાર કરી જાય છે. ભગવાન અહીંયા શું કહી રહ્યા છે? ખૂબ સરસ કહી રહ્યા છે ભગવાન કે આ પ્રકૃતિના 3 ગુણોની બનેલી મારી આ દૈવી માયા, તો આ 3 ગુણો પણ છે. આ પ્રકૃતિમાં પ્રકૃતિ જે છે આ 3 ગુણોની બનેલી છે. અને એટલે ભૌતિક પ્રકૃતિ જે છે 24 તત્વોમાં વિભાજિત થયેલી છે. અને એમાં આ 3 ગુણોની આ માયા જે છે એ મોહ માયા કહેવાય. તો આ દૈવી માયાને જીતવી અત્યંત દુષ્કર છે. ભગવાને, આપણે બધા મોહ માયામાં છીએ અને ભગવાને યોગ માયામાં નાખ્યા છે અર્જુનજીને. બરાબર? એટલે યોગ માયામાં ભગવાન નાખી શકે તો ભગવાન અર્જુનજીને જ્ઞાન આપી શકે. એટલા માટે ભગવાને અર્જુનજીને યોગ માયામાં નાખ્યા છે ને આપણે બધા મોહ માયામાં છીએ. તો અને આ માયા જે છે કેવી છે? દૈવી માયા છે અને એને જીતવી અત્યંત દુષ્કર છે. અને પણ જો આપણે આ જીવનમાં ભગવાનનું શરણું સ્વીકારીશું, ભગવાનમાં મન એકાગ્ર કરીશું, તો આ આપણું જીવન પણ બેલેન્સ થશે. આપણે ભક્તિમાં આગળ જઈશું, ભગવાનને જેમ જેમ જાણીશું ત્યારે આવા જીવનમાં શરણાગત થઈશું તો આપણે સરળતાથી ભગવાન પાસે પણ પહોંચી શકીશું. આપણું સાચું સરનામું કયું છે? ગોલોક ધામ. તો આપણે ત્યાં પહોંચવાનું છે. ટાર્ગેટ તો એ જ રાખવાનું છે આપણે. તો ભગવાન હવે સમજાવી રહ્યા છે કે જે મનુષ્યો તદ્દન મૂર્ખ છે, જેઓ મનુષ્યમાં અધમ છે, જેમનું જ્ઞાન માયા વડે હરાઈ ગયું છે અને જેઓ અસુરોની નાસ્તિક પ્રકૃતિ ધરાવનારા છે, એવા દુષ્ટો મારું શરણ ગ્રહણ કરતા નથી. ભગવાન હવે જો ભગવાન કહે છે કે કેવા લોકો જે મને શરણાગત થઈ જાય છે, ભગવાને આગલા શ્લોકમાં સમજાવ્યું કે મને શરણાગત થઈ જાય છે તેઓ તેને સરળતાથી પાર કરી જાય છે. તો હવે ભગવાન સમજાવે છે કે હવે કેવા લોકો મને શરણાગત થાય છે અને કેવા લોકો શરણાગત થતા નથી. તો ભગવાન પહેલા આ દુષ્કૃતિનો વિષય સમજાવે છે. જો અહીં તમામ દુષ્કૃતિનો મૂઢા, જો ભગવાને અહીંયા મૂઢા કહ્યું, જ્યાં ભગવદ્ ગીતામાં મૂઢા શબ્દ આવે તો ભગવાને મૂઢ એટલે કે મૂર્ખ મનુષ્યો સમજી શકતા નથી. કેમ કે આ બધા તમો ગુણમાં જે હોય એ લોકો મનુષ્ય સમજી ન શકે કે આપણે ભગવાનને પણ પામવાના છે. આપણે ખાલી ખાવું પીવું ઊંઘવું સિવાય પણ કંઈક કરવાનું છે બીજું. ભગવાને એ તો હવે ખાવું પીવું ઊંઘવું અને સ્વરક્ષણ અને મૈથુન તો પશુઓ પણ કરતા હોય છે, પણ આપણને તો ભગવાને મનુષ્ય જીવન આપી અને પહેલી બેન્ચ ઉપર બેસાડ્યા છે ભગવાને.
હા, તો આપણે તો ભગવાને આપણને બુદ્ધિ આપી, જ્ઞાન આપ્યું, શાસ્ત્રોનું આટલું આપણને જ્ઞાન આપ્યું છે, તો આપણે જરૂર પ્રયત્ન કરવો જોઈએ ભગવાનને સમજવાનો. તો ભગવાન હવે કે છે કે આ જે મનુષ્યો જે છે, મૂર્ખ મનુષ્યો છે, એનું જ્ઞાન માયા વડે હરાઈ જાય છે. તો ભગવાન એવા આવી પ્રકૃતિ વાળા માણસોને ભગવાને મૂર્ખ કયા, એટલે આપણે આવી કેટેગરીમાં આવીએ નહીં. દુષ્કૃતિનો, કૃતિ એટલે કે સારા કર્મ કરનાર. તો હવે ભગવાન આગળ સમજાવશે. તો દુષ્કૃતિના ઉદાહરણો કોણ કોણ છે? આપણે ઘણી એવી આપણા શાસ્ત્રોમાં કથા છે. હરે કૃષ્ણ. તો આવા દુષ્કૃતિનો ત્યારે પણ હતા, જ્યારે ભગવાન આ ધરાતલ પર આવ્યા ત્યારે પણ હતા, અને ઘણા એવા દુષ્કૃતિનોના વધ પણ કર્યા છે ભગવાને. હરે કૃષ્ણ. જી હા, હિરણ્યકશિપુ, શિશુપાલ, બરાબર છે, ખૂબ સરસ. કંસ, હા, કંસ, રાવણ, હા, રાવણ, ખૂબ સરસ. ખૂબ સરસ. હા, જરાસંઘ, બરાબર છે. જરાસંઘ કોણ છે? જરાસંઘ જે છે એ કંસના સસરા થાય. સસરા છે. હા, કંસના સસરા છે. હા, અને બરાબર છે, ખૂબ સરસ. ઓકે, તો જો અહીંયા ભગવાન શું કહી રહ્યા છે કે દુષ્કૃતિનો કીધા, મૂઢા કીધા, મૂર્ખ મનુષ્યો કીધા. અને આપણે ઘણીવાર આપણે પણ બધા ઇન્દ્રિય તૃપ્તિમાં એટલા બધા રચ્યા પચ્યા રહીએ છીએ, આપણું લાઈફસ્ટાઈલનું ધોરણ એટલું ઊંચું આવી ગયું છે કે આપણે હંમેશા 12-12, 18-18 કલાક કામો કરવા માટે હંમેશા એમાં જ રચ્યા પચ્યા રહીએ છીએ, એટલે આપણને ભગવાન યાદ આવતા નથી. એટલા માટે જો અહીંયા ભગવાન કહી રહ્યા છે કે પ્રભુપાદ શું લખે છે ભગવદ્ ગીતામાં, અહીંયા ગધેડાનું ઉદાહરણ આપ્યું છે ભગવાન પ્રભુપાદે. ખૂબ સરસ સમજાવ્યું છે આ દુષ્કૃતિનો વિશે, કે 12-18 કલાક કામો કરે ને યાદ જ ના આવે ભગવાન કે આપણે પછી પહોંચવાનું છે. તો આવા દુષ્કૃતિનો જે છે, એટલે આપણે આવી કેટેગરીમાં આવવાનું નથી. આપણે બધા સુકૃતિનો કહેવાય. તો ભગવાન અહીંયા કે છે, હવે ભગવાન કેવા લોકો શરણાગત થાય છે એના માટે સમજાવી રહ્યા છે ભગવાન. તો હે ભરત શ્રેષ્ઠ, 4 પ્રકારના પુણ્યશાળી મનુષ્યો મારી ભક્તિમય સેવા કરે છે. દુઃખી, અર્થાર્થી, જિજ્ઞાસુ. જો અહીંયા કે છે આર્તો, જિજ્ઞાસુ, અર્થાર્થી અને જ્ઞાની. તો આ 4 પ્રકારના લોકો મારે શરણે આવે છે, કે જે પરમ સત્યના જ્ઞાનની શોધમાં છે. એટલે આવા 4 પ્રકારના લોકો. આર્ત એટલે કે દુઃખી, જિજ્ઞાસુ એટલે કે જેને જિજ્ઞાસા થાય કે ભાઈ હું કોણ છું, હા, મારે ક્યાં જવાનું છે, હું કેમ મારો જન્મ થયો છે, અને આ બધું સમજવાની ઈચ્છા થાય, તો એ જિજ્ઞાસા થાય. અને અર્થાર્થી એટલે કે કંઈક મેળવવાની આશા સાથે ભગવાનને શરણાગત થાય, કે ભગવાન હંમેશા આપણને કેમ દુઃખ પડે ત્યારે જ ભગવાન યાદ આવે છે, જીવનમાં મુશ્કેલીઓ આવે ત્યારે જ ભગવાન યાદ આવે. હા, તો આ રીતે આપણને ત્યારે જ ભગવાન બધા યાદ આવે છે. અને ઘણીવાર ઘણા મનુષ્યોની કેટેગરી એવી પણ છે કે ભગવદ્ ગીતાનું જ્ઞાન લીધું હોય, ભાગવતમ નું પઠન કરતા હોય, ત્યારે જ્ઞાન કેળવાઈ ગયું હોય ત્યારે યાદ આવે, હા કે નહીં, આ જ્ઞાન માટે ભગવાનને પામવાની કોશિશ કરે, ભક્તિમાં દ્રઢ થાય. હા, તો આ રીતે. તો કયા માણસો? હવે સુકૃતિના ઉદાહરણો આપો. ચલો, સુકૃતિમાં કોણ કોણ આવશે? ધ્રુવ મહારાજ. હા, ધ્રુવ મહારાજ, બરાબર છે. પછી આપણે આ જ્ઞાન, આ ભગવદ્ ગીતાને ફોલો, કોની ભગવદ્ ગીતાને ફોલો કરીએ છીએ? યસ. પછી બીજા આપણે એવા ઘણા ગુજરાતી સંતો ને મહાત્માઓ પણ થઈ ગયા કે જે સુકૃતિમાં આવ્યા, કે જેને ભગવાન તુકારામ, નરસિંહ મહેતા. બરાબર છે, ખૂબ સરસ. ચલો હવે, હા, બરાબર છે, શબરી માતા ને બધા. ઓકે, ખૂબ સરસ. તો ચલો, આમાંથી કોણ કોણ? હવે જો આ દ્રૌપદી જે છે, પછી આ સુખદેવજી છે, પેટમાં છે, તો આમાંથી જ્ઞાની કોણ છે, અર્થાર્થી કોણ છે, દુઃખી કોણ છે? ચલો બધા અનમ્યુટ કરીને બોલો. જ્ઞાની સુખદેવજી. હા, જ્ઞાની નહીં, પરીક્ષિત મહારાજ છે. આ પરીક્ષિત મહારાજ છે. ગજેન્દ્ર મોક્ષવાળ છે, દુઃખીમાં આવશે. હા, બરાબર છે. દ્રૌપદી યથાર્થી. હા, દ્રૌપદી દુઃખીમાં ને. ના, ના, યથાર્થી. હા, દ્રૌપદી દુઃખીમાં આવે. અને આ ગજેન્દ્ર હાથી છે. એ બી દુઃખીમાં. હા, દુઃખી છે, દુઃખી. બરાબર છે. અને આ અહીંયા છે સુગ્રીવ મહારાજ છે. એ શેમાં આવશે? એમને રાજ્ય અને પત્ની જોઈતી હતી પાછી રિટર્ન.
બરાબર છે. હા, અર્થાર્થી. અને આ છે નૈમિષારણ્યના ઋષિઓ છે. તો એ શેમાં આવે? જિજ્ઞાસુ નો, જ્ઞાનીમાં આવે. સોરી જ્ઞાની હા જ્ઞાનીમાં આવે. બરાબર છે. પરીક્ષિત હા, મહારાજ પરીક્ષિત જિજ્ઞાસુમાં રાજા આવે. હા એ જિજ્ઞાસુ જ્ઞાનીમાં. હા, બરાબર છે. પરીક્ષિત મહારાજને 7 દિવસ મળ્યા હતા અને એમને જિજ્ઞાસા કરી ભગવાનને જાણવાની, અને સુખદેવજી આવ્યા એમના માટે અને જ્ઞાન આપ્યું. અને અહીંયા સુખદેવજી છે જ્ઞાનીમાં હતા, કેમ કે ઓલરેડી એ મુક્તાત્મા હતા પહેલેથી જ. અને જ્યારે સુખદેવજી માના પેટમાં હતા ને ત્યારે બહાર જ નહોતા આવી રહ્યા, અને એમને હતું કે હું જો બહાર આવીશ તો મને માયા પકડી લેશે, એટલા માટે બહાર નથી આવતા માના પેટમાંથી. અને પછી એમને ભગવાન આવે છે મળવા માટે. હરે કૃષ્ણ. કોમલ પ્રભુ, કોઈના ત્યાંથી અવાજ આવી રહ્યા છે. કોમલ માતાજી, સોરી, જરા જોઈ લેજો ને. માતાજી મને હાજી. co-host મને અને અમરીશ પ્રભુજીને બનાવો ને, મારું નેટવર્ક જતું રહ્યું હતું. ઓકે ઓકે, જી જી. ઓકે. તો આપણે જે એટલે સુખદેવી મહારાજ જે છે એ પછી ભગવાન આવે છે, અને ભગવાન આવી અને કે છે કે ભાઈ ના, હું તને વચન આપું છું કે તું નહીં તને માયા નહીં પકડે. એટલા માટે ભગવાન પછી વચન આપે છે, અને એ પછી સુખદેવજી છે એ બહાર આવે છે માના પેટમાંથી. તો આ રીતે ધ્રુવ મહારાજની પણ ખૂબ સરસ કથા છે. ઉત્તાનપાદના પુત્ર હતા અને પૃથ્વીના સમ્રાટ હતા ઉત્તાનપાદ. અને એમને 2 રાણીઓ હતી, સુનીતિ અને સુચિતિ. તો સુનીતિ જે હતી રાણી એ બહુ પ્રિય હતી, અને પછી ધ્રુવ મહારાજ જે છે માનીના આ સુનીતિ માતાનો પુત્ર જે છે એમનો આ રાણી જે છે એ પ્રિય હતા રાજાના ઉત્તાનપાદના, અને એમનો પુત્ર હતો. અને એ પુત્ર જયારે ઉત્તાનપાદ એક રાજ્યસભામાંથી આવી અને પછી સિંહાસન પર બેસે છે, અને પિતાને મળવાની ઈચ્છાથી આ સુનીતિ માતાનો જે પુત્ર છે એ ખોળામાં બેસવા માટે દોડે છે. તો એ પછી આજે આ સુચિતિ માતાના પુત્ર હતા ધ્રુવ મહારાજ. તો આ ધ્રુવ મહારાજ પણ એમને જોઈ, અને પછી એ નાના બાળકોનું કેવું હોય કે ભાઈ એક બાળક કરતો હોય એટલે પેલી બીજું બાળક પણ એનું પછી અનુકરણ કરે. હા, તો એ જે પુત્ર જે ખોળામાં બેસવા જાય છે એટલે ધ્રુવ મહારાજ પણ દોડે છે એમના પિતાના ખોળામાં બેસવા માટે થઈને. ત્યારે આ જે સુનીતિ માતા જે હતી એ જે ધ્રુવ મહારાજને ખૂબ અપમાન કરે છે કે તને તો આ ખોળામાં બેસવાનો પણ હક નથી, કેમ કે તું તારી માતા જે છે એ આ ઉત્તાનપાદ રાજા જે છે એમને પ્રિય નથી, અને તને આ રાજ્યનો પણ કોઈ અધિકાર નહીં મળે. અને આ રીતે ખૂબ અપમાન કરે છે ધ્રુવ મહારાજનું. અને ધ્રુવ મહારાજ જે છે ખૂબ નાના હતા અને કોમળ અને ક્ષત્રિય હતા, એટલે આ અપમાન સહન કરી શકતા નથી ધ્રુવ મહારાજ. અને અપમાન સહન ન કરવાને લીધે એટલે આમ એમનું લોહી ઉકળી જાય છે. ત્યારે અને પહેલેથી જ ભક્ત હતા, નાના હતા ત્યારથી જ ભગવાનના ભક્ત હતા, અને એટલા માટે ઉકળી જાય છે, લોહી ઉકળે છે. અને એમને એમ થાય છે કે નહીં, હવે તો હું મારા પિતા કરતા પણ રાજ્ય, એટલું મોટું રાજ્ય હું ભગવાનનું એવું. એ પછી જયારે આ લોહી ઉકળી જાય છે ત્યારે રડતા રડતા એમની માતા પાસે જાય છે, આ સુચિતિ માતા પાસે જાય છે. અને એ માતા પાસે જયારે જાય છે ત્યારે ભગવાન માતા જે છે એ પણ સુચિતિ માતા છે, ભગવાનના ભક્ત હતા. અને ધ્રુવ મહારાજને સમજાવે છે કે ભાઈ એ માતા એમને વર્ણન કરે છે કે ભાઈ તારું દુર્ભાગ્ય છે કે તું મારા પેટે જન્મ્યો છે. અને એ પછી માતા ખૂબ સરસ રીતે ધ્રુવ મહારાજને સમજાવે છે કે તું એક કામ કર, તું એક આ વિષ્ણુ ભગવાનની ભક્તિ કર અને તપ કર, તો તને કદાચ ભગવાન છે કોઈ રસ્તો બતાવશે. અને એ સુચિતિ માતા સમજાવે છે. અને પછી ધ્રુવ મહારાજ જે છે નીકળી પડે છે તપ કરવા માટે, અને વચ્ચે નારદજી રસ્તામાં મળે છે. નારદજી તો ભક્તનો અવતાર હતા, અને જેને કહેવાય ને કે હવે ભક્તના અવતાર એટલે નારદજીને તો ખબર પડી જાય. હવે ઘણીવાર આવો કોઈ ભક્તને જો પ્રોબ્લેમ થાય ને તો ભક્તની જે કોમ્યુનિટી હોય ને એમાં કોલાહલ મચી જાય. એટલા માટે નારદજી પણ અંતર્યામી હતા. અંતર્યામી નારદજી એટલે નારદજી આવે છે એમની પાસે, રસ્તામાં મળે છે એમને, અને નારદજી સમજાવે છે કે ભાઈ તું હજી બહુ નાનો છે, તું અત્યારે તારા ઘરે જતો રહે. અને પછી ખૂબ સમજાવે છે, પણ આમ જે અંદર મનમાં એક લગન આવી ગઈ હોય છે કે નહીં, હું તપ કરીશ અને મારા પિતા કરતા પણ એટલું મોટું રાજ્ય હું તપ કરી અને મેળવીશ કે મારા પિતા, મારું જે અપમાન થયું છે હું મારી માતાને દેખાડી દઈશ એકવાર માટે. તો નારદ મુનિ પછી એમના માથે હાથ મૂકે છે, આશીર્વાદ આપે છે. અને પછી ધ્રુવ મહારાજ જે છે એ ખૂબ
તપ કરે છે અને તપ કરી અને પછી ભગવાન પ્રસન્ન થાય છે અને ભગવાન આવી અને એમને એમના શંખ દ્વારા એમના તપ કરેલું હોય એટલે એમના જ્યારે ભગવાન જ્યારે એમને મળે છે ને ત્યારે એમનામાં બોલવાની પણ શક્તિ હોતી નથી, પણ ભગવાન જે છે એમના શંખને અડાડી, એમના માથા ઉપર શંખને અડાડી અને એમને જ્ઞાન આપે છે અને એમને શક્તિ આપે છે, ત્યારે એ બોલી શકે છે. અને પછી જ્યારે ભગવાનને જુએ છે ત્યારે એમને જ્ઞાન થાય છે કે ભાઈ આ મેં મારા ખાલી નીચલા ધ્યેય માટે થઈ અને મેં આવું કર્યું કે ભાઈ મને આ રાજ્ય મેળવવાની આશા કે હવે મારે કાંઈ નથી જોઈતું. ભગવાનને મેળવી અને એટલા બધા આનંદ વિભોર થઈ જાય છે કે હવે મારે કાંઈ જોઈતું નથી. તો ભગવાનને કહે છે કે નહીં, હવે મને કંઈ જ નથી જોઈતું, તમે મને મળી ગયા, મને પરમાનંદ મળી ગયો. અને ભગવાનને ના પાડે છે કે મારે કંઈ જોઈતું નથી, પણ તે છતાં પણ ભગવાન તો દયાળુ છે, કૃપાળુ છે. ભગવાન એમને આ પૃથ્વીનું સામ્રાજ્ય આપે છે અને એ પછી એમના માટે એમનું જ્યારે મૃત્યુ થાય છે ત્યારે એમના માટે ધ્રુવલોક પણ બનાવી આપે છે અને ભગવાન એમની ઈચ્છા પણ પૂરી કરે છે. એટલે ધ્રુવ મહારાજે પછી અમુક વર્ષો સુધી, લગભગ 36,000 વર્ષ સુધી પૃથ્વીનું સામ્રાજ્ય પણ ભોગવ્યું છે અને પછી આ રીતે ભગવાને એમની ઈચ્છા પણ પૂરી કરી છે. તો આ ધ્રુવ મહારાજની કથા છે. તો આ રીતે સુકૃતિનો અને દુષ્કૃતિનો ભગવાને સમજાવ્યા કે કેવા લોકો ભગવાનને શરણાગત થતા નથી અને ભગવાન કેવા લોકો મને શરણાગત થાય છે. તો આપણે પણ ઘણીવાર આપણે જીવનમાં ભક્તિ પણ એના માટે જ કરીએ છીએ. આપણે કે કંઈક મેળવવાની આશા સાથે, એટલે આપણે પણ થોડેક અંશે અર્થાર્થી કહેવાઈએ, પણ ભગવાને 5મા અધ્યાયમાં ખૂબ સરસ સમજાવ્યું કે નિષ્કામ કર્મયોગ સમજાવ્યો ભગવાને કે આપણે પણ જ્યારે નિષ્કામ ભક્તિ કરતા થઈશું ત્યારે આપણે શુદ્ધ સત્વમાં આવી શકીએ. તો આપણે ભગવાન પાસે કંઈ માંગવું ન જોઈએ. ભગવાનને હંમેશા, ભગવાન અંતર્યામી છે. ભગવાન આજે કહેશે તો ભગવાન અંતર્યામી છે. ભગવાનને ખબર હોય છે આપણને શું આપવું, શું ન આપવું. ભગવાન આપણી પાત્રતા અનુસાર ખૂબ સરસ બધું આપી પણ દેતા હોય છે. તો ભગવાન આપણને સમજાવે છે. તો આમાંનો જે પૂર્ણ જ્ઞાની છે અને શુદ્ધ ભક્તિમાં તલ્લીન રહે છે તે સર્વશ્રેષ્ઠ છે, કારણ કે હું તેને અત્યંત પ્રિય છું અને તે મને પ્રિય છે. જેનું જ્ઞાન કેળવાઈ ગયું હોય અને ભગવાનને જાણી લીધું હોય કે ભાઈ ભગવાન દ્વારા જ બધો ઉદ્ભવ થઈ રહ્યો છે, મૂળ સ્તોત્ર જ ભગવાન છે, આ જે ભૌતિક જગત છે એની રચના પણ ભગવાને જ કરેલી છે અને બધું જ ભગવાન દ્વારા ચાલી રહ્યું છે. જો આપણે આ વસ્તુ સમજી જઈએ, આપણે શરીર નથી, આપણે આત્મા છીએ એ પણ સમજી જઈએ તો આપણે શુદ્ધ ભક્તિમાં તલ્લીન રહી શકીએ. અને ભગવાને કહ્યું છે કે એ સર્વશ્રેષ્ઠ છે. અને ભગવાનને જો ભક્ત હંમેશા વાલો હોય છે. આપણે જો એક ડગલું ભગવાન સામે ચાલીએ ને ત્યારે ભગવાન આપણી સામે 10 ડગલા ચાલવા માટે આગળ રેડી હોય છે, પણ આપણે ભગવાનને ભૂલી જઈએ છીએ. તો ભગવાન કહે છે કે હું તેને અત્યંત પ્રિય છું. તો ભગવાનને ભક્તો હંમેશા પ્રિય હોય છે. ભગવાન ભક્તો ઉપર છે ને ભગવાનની વિશેષ કૃપા હોય છે અને ભગવાન વિશેષ કૃપા કરે છે ભગવાન ભક્તો ઉપર, અને તે મને પ્રિય હોય છે અને ભક્તને ભગવાન પ્રિય હોય છે. તો આ રીતે ભગવાન આ ખૂબ સરસ, આ 7મો અધ્યાય મારો ખૂબ પ્રિય છે. ભગવાને ખૂબ સરસ રીતે આપણને કહ્યું છે. અનેક જન્મ જન્માંતરો પછી જે મનુષ્યને ખરેખર જ્ઞાન થાય છે તે મને સર્વ કારણોના કારણ જાણી મારે શરણે આવે છે, આવો મહાત્મા અતિ દુર્લભ હોય છે. જો ભગવાન કહે છે બહુનામ જન્મ નામ અંતે, તો જે મનુષ્યને ખરેખર જ્ઞાન થાય છે, તો તમે બધા જે પણ છો અહીંયા, તો એ અનેક, આપણે જો અહીંયા ભગવાન કે છે બહુનામ જન્મ નામ અંતે, અનેક જન્મો પસાર કરી અને આપણે આવ્યા છીએ અને આપણને ભગવદ્ ગીતા જાણવાની ઈચ્છા થઈ છે અને ભગવાને આપણના ઉપર કૃપા કરી છે, એટલા માટે આપણને ઈચ્છા પણ થાય. નહીં તો ઘણા લોકોને તો ઈચ્છા જ ન થાય. આપણે આ મેસેજ ઘણો જાય છે, ઘણાની પાસે જાય છે, પણ ઘણાને એવી ઈચ્છા પણ નથી થતી જાણવાની. તો ભગવાન શું કે છે અહીંયા, જન્મ જન્માંતરો પછી જે મનુષ્યને ખરેખર જ્ઞાન થાય છે તે મને સર્વ કારણોના કારણ જાણી મારે શરણે આવે છે. તો બધો ઉદ્ભવ જે છે ભગવાનમાંથી જ થાય છે. આપણે પ્રલય અને બધું જોઈ ગયા ગોલોક ચાટમાં કે મહાવિષ્ણુ જ્યારે શ્વાસ છોડે છે ત્યારે બ્રહ્માંડો ઉત્પન્ન થાય છે અને જ્યારે શ્વાસ અંદર લે છે ત્યારે ભગવાન મહાવિષ્ણુમાં બધું અંદર વિલય પામે છે. અને જ્યારે પાછી ભગવાનની ઈચ્છા થાય સર્જન કરવાની, ત્યારે પાછું આપણે આ ભગવાન જે છે આ ભૌતિક બ્રહ્માંડનું ને બધાનું સર્જન કરે છે. તો અને પાછું ભગવાન આ પ્રકૃતિ ને બધું જે નિયંત્રણ કોણ કરે છે? ભગવાન દ્વારા નિયંત્રણ ચાલુ થાય છે.
એટલે સર્વ કારણોનું કારણ કોણ છે? ભગવાન છે. અને જો આપણે આ જાણી લઈએ છીએ ત્યારે ભગવાન કહે છે કે આવું જાણી અને પછી મારે શરણે આવે છે. તો આપણે બધા જે છીએ એ ભગવાન, આપણે બહુ નામ જન્મ નામ તે અનેક જન્મ પસાર કરીને આવ્યા છીએ અને ભગવાનની કૃપા થઈ છે એટલા માટે આપણે આ જાણવાની કોશિશ કરી રહ્યા છીએ ભગવાનને. અને આવો મહાત્મા અતિ દુર્લભ હોય છે અને ભગવાન જો આપણે આ જાણીએ છીએ તો એને ભગવાને મહાત્માની કેટેગરીમાં મૂક્યા છે. તો આપણે સપોઝ મહાત્માની કેટેગરીમાં તો ન આવી શકીએ, પણ તે છતાં પણ આપણે મેક્સિમમ ટાઈમ ભગવાનને આપવાની કોશિશ કરવાની 24 કલાકમાંથી. તો આ રીતે આપણે ભગવાન ખૂબ સરસ રીતે સમજાવી રહ્યા છીએ. તો ભગવાન હવે કે છે, મને પૂર્ણ રીતે નહીં જાણનારા બુદ્ધિહીન મનુષ્યો માને છે કે હું પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર કૃષ્ણ પહેલા નિરાકાર હતો અને હવે મેં આ વ્યક્તિત્વને ધારણ કર્યું છે. તેમના અલ્પ જ્ઞાનને કારણે તેઓ મારી અવિનાશી અને સર્વોપરી પ્રકૃતિને જાણતા નથી. તો ભગવાન આ શ્લોકો દ્વારા આપણને જેને કહેવાય ને કે શ્યોરિટી આપે છે કે હું નિરાકાર નથી, મારું એક વ્યક્તિત્વ છે. આપણે જાણીએ છીએ કે અર્જુનજીને રથમાં બેસી ઉભા રહી અને ભગવાને ત્યાં જ્ઞાન આપેલું છે. એટલે ભગવાન વ્યક્તિ રૂપે, ભગવાને આપણને પણ બધાને વ્યક્તિ રૂપ આપ્યું છે. તો ભગવાન કેમ વ્યક્તિ રૂપ ન હોય? તો અત્યારે પણ એવા લોકો છે અને ત્યારે પણ એવા લોકો હતા કે જે ભગવાનને નિરાકાર માનતા હતા. આજે પણ ઘણા બધા લોકો ધ્યાન દ્વારા ભગવાન પરમાત્માને જાણવાની કોશિશ કરે છે. પણ આપણે જાણ્યું બીજા અધ્યાયમાં કે બ્રહ્મ, પરમાત્મા અને ભગવાન. તો આપણે બ્રહ્મ નહીં, પરમાત્મા પણ નહીં. જે બ્રહ્મ અને પરમાત્માની અનુભૂતિ થાય છે તો એ અપૂર્ણ સાક્ષાત્કાર છે. આપણે તો આવા વ્યક્તિરૂપ જે ભગવાન જે છે એને પણ મળવાનું છે. આપણે ગોલોકધામમાં પહોંચવાનું છે. તો ભગવાન વ્યક્તિરૂપ આપણને પણ બધાને વ્યક્તિરૂપ આપી અને ભગવાને આપણને ઓળખ આપી છે અલગ અલગ. 84 લાખ યોનિઓ બનાવી છે ભગવાને. તો અને ભગવાન વ્યક્તિ રૂપે પણ અત્યારે પણ અનેક બ્રહ્માંડોમાં ભગવાનની લીલાઓ ચાલી રહી હશે અને બ્રહ્માંડમાં ભગવાન ગોલોકધામમાં પણ ભગવાને અનેક લીલાઓ કરતા હશે ભક્તો સાથે. તો ભગવાનનું વ્યક્તિ રૂપ છે. ભગવાને એમના જેવા આપણને બનાવ્યા છે. આપણા જેવા ભગવાન નથી, ભગવાન જેવા આપણને ભગવાને બનાવ્યા છે. એટલે આ વ્યક્તિ રૂપ, એટલે આ શ્યોરિટી છે. ભગવાન આ શ્લોક દ્વારા કહી રહ્યા છે કે હું નિરાકાર નથી, હું વ્યક્તિ રૂપ છે, મારું મેં ધારણ કરેલું છે. અને ભગવાન શું જે નિરાકાર સમજે છે ભગવાનને, બ્રહ્મમાં ભળી જવાનું, શૂન્યમાં ભળી જવાનું, પ્રકાશમાં ભળી જવાનું, તો ભગવાન એ નિરાકાર નથી. બ્રહ્મ જ્યોતિ જે છે, ઘણા એવા લોકો અત્યારે પણ ધ્યાન દ્વારા એ રીતે ભગવાનને ભજે છે. પણ આપણે તો ભગવાનને કેવા વ્યક્તિ રૂપમાં મળવાનું છે અને ભગવાનને આપણે પ્રત્યક્ષ મળી પણ શકીએ છીએ. ભગવાન 11મા અધ્યાયમાં કહેશે આગળ. એટલે ભગવાન કહે છે કે એ લોકો એવા કેવા અલ્પ જ્ઞાનને કારણે તેઓ મારી અવિનાશી અને સર્વોપરી પ્રકૃતિને જાણતા નથી. જો ભગવાને એ બધાને અલ્પ જ્ઞાની કીધા કે જેઓ ભગવાનને જાણતા નથી એ બધા અલ્પ જ્ઞાની છે. તો ભગવાન કહે છે, હું મૂર્ખ તથા અલ્પ બુદ્ધિ વાળા માણસો સમક્ષ કદી પોતાને પ્રગટ કરતો નથી. તેમને માટે હું મારી અંતરક શક્તિ દ્વારા આવૃત રહું છું અને તેથી તેઓ જાણતા નથી કે હું અજન્મા તથા અવિનાશી છું. તો ભગવાન અહીંયા શું કહી રહ્યા છે કે જે હું મૂર્ખ તથા અલ્પ બુદ્ધિ વાળા માણસો સમક્ષ કદી પોતાને પ્રગટ કરતો નથી. ભગવાન હંમેશા ભક્તો સામે જ એને ભક્તોને જ અનુભૂતિ કરાવે છે અને ભક્તો સમક્ષ જ પ્રગટ થાય છે. ભગવાન એમની અંતરક શક્તિ, ભગવાનની 3 શક્તિઓ છે, અંતરંગ શક્તિ, બહિરંગ શક્તિ અને તટસ્થ શક્તિ. એ આપણે લેવલ 2માં ખૂબ સરસ રીતે આપણે સમજાવીએ છીએ. અંતરંગ શક્તિ એટલે કે યોગ શક્તિ દ્વારા ભગવાન આવૃત રહે છે. ભગવાન જયારે આ પૃથ્વી પર આવ્યા, આ ધરાતલ ઉપર આવ્યા, ત્યારે ભગવાન તો પણ ત્યારે પણ ઘણા એવા જૂજ લોકો હતા કે જે ભગવાનને જાણી શક્યા હતા અને એમને ખબર હતી કે ભગવાન છે, આ ભગવાન છે. પણ ઘણા એવા લોકો હતા કે જે ભગવાનને જાણી નથી શક્યા. તો ભગવાન કહે છે કે આવા લોકો સમક્ષ હું ક્યારેય પ્રગટ થતો નથી અને આવા લોકો મને સમજી પણ શકતા નથી અને મારી આ દિવ્ય પ્રકૃતિ કે જે હું, મારો કોઈ ક્યારેય જન્મ થતો નથી અને હું અવિનાશી છું. ભગવાન તો અજન્મા છે. તો એ આવી પ્રકૃતિને જાણી શકતા નથી. એટલે ભગવાને એમને મૂઢા કહ્યું છે. તો ભગવાન હંમેશા યોગ માયા દ્વારા, અંતરક શક્તિ દ્વારા આવૃત રહે છે.
હવે ભગવાન કે છે, હે અર્જુન, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે હું જે કંઈ ભૂતકાળમાં થયેલું, જે વર્તમાનમાં થઈ રહ્યું છે ને જે હવે થવાનું છે તે બધું જ જાણું છું. હું સર્વ જીવોને જાણું છું, પરંતુ મને કોઈ જાણતું નથી. તો ભગવાન તો આ ત્રણેય ગુણોથી પણ ઉપર છે, એટલા માટે ભગવાન ત્રિકાળ જ્ઞાની છે. ભગવાનને તો પાસ્ટમાં થયેલું, અને જો ભગવાને 4થા અધ્યાયમાં કહી દીધેલું કે મેં આ જ્ઞાન જે છે સૂર્યદેવને પણ પહેલા આપેલું. બરાબર છે. ત્યારે ભગવાને અર્જુનજીએ પ્રશ્ન પૂછેલો કે ભાઈ તમે ને હું તો સમકાલીન છીએ, અત્યારે તો તમે ને હું સામે ઉભા છીએ, તો હું કેવી રીતે જાણી શકું કે તમે પહેલા આપેલું હતું સૂર્યદેવને જ્ઞાન? તો ત્યારે ભગવાન સમજાવે છે કે એ બધું તને યાદ નથી, પણ એ બધું મને યાદ છે. તો ભગવાનને તો ભૂતકાળમાં થયેલું, પછી વર્તમાનમાં જે કંઈ થઈ રહ્યું હોય, ભગવાન ભવિષ્યમાં પણ શું થવાનું છે બધું ભગવાન જાણે છે. ભગવાન જે છે અંતર્યામી છે અને ત્રિકાળ જ્ઞાન છે. પણ ભગવાન એવું કેમ કે છે કે સર્વ જીવોને જાણું છું, પરંતુ મને કોઈ જાણતું નથી? હરે કૃષ્ણ, એવું કેમ કહી રહ્યા છે ભગવાન? કોઈને ખ્યાલ આવે છે? હરે કૃષ્ણ. ઓકે, હરે કૃષ્ણ માતાજી, બીજી વાર બોલો ને પ્રશ્ન. હા, ભગવાન કે છે કે હું સર્વ જીવોને જાણું છું, પરંતુ મને કોઈ જાણતું નથી. એવું ભગવાન કેમ કહી રહ્યા છે? હા, ભગવાન અજન્મા છે. હા, અને આપણે મતલબ વિસ્મૃતિમાં બધું ભૂલી જઈએ છીએ. ભગવાન મતલબ ભગવાનને બધા જ જે આપણા જન્મો છે એ બધા યાદ જ રહે છે. યસ, બરાબર છે. પણ કેમ યાદ રહે છે? ભગવાન આદિ અનાદિ છે. હા, બરાબર છે. ઓકે, એમને કર્મ ખૂબ સરસ. ખૂબ સરસ, બધા ખૂબ સરસ જવાબો આપી રહ્યા છો. મને બહુ આનંદ થાય છે. પણ આપણા હૃદયમાં કેવી રીતે ભગવાન રહેલા છે? હરે કૃષ્ણ. હા, પરમાત્મા રૂપે ભગવાન રહેલા છે, અને એ રીતે ભગવાન જાણી શકે છે કે આપણા વિચારોને પણ જાણતા હોય છે, આપણા કર્મોને પણ જાણતા હોય છે. ભગવાનની પાસે આપણો અકાઉન્ટ ટોટલ આમ જમા ઉધાર બધું જ ભગવાન પાસે હોય છે. અને પરમાત્મા રૂપે કયા સ્વરૂપે રહેલા છે? કયા વિષ્ણુ તરીકે? આપણે 3 વિષ્ણુના યસ, ક્ષીરોદક્ષાઈ વિષ્ણુ તરીકે ભગવાન અણુ ને પરમાણુમાં પ્રવેશ કરે છે ને, એવી રીતે ક્ષીરોદક્ષાઈ વિષ્ણુ તરીકે ભગવાન આપણા હૃદયમાં પણ રહેલા છે, પરમાત્મા સ્વરૂપે. બરાબર છે. એટલે અહીંયા ભગવાન કહી રહ્યા છે કે હું સર્વ જીવોને જાણું છું, પરંતુ મને કોઈ જાણતું નથી. મને કોઈ જાણતું નતું, તો ભગવાનને આપણે કેમ જાણી નથી શકતા? કેમ કે આત્મા ઉપર આપણું લેયર, મોહમાયાનું લેયર ચડી ગયું છે. બરાબર છે ને? પ્રકૃતિના ગુણો દ્વારા પણ આપણે બદ્ધ થઈએ છીએ. આપણે આ પ્રકૃતિના ગુણોને 14મા લેવલમાં ખૂબ સરસ રીતે સમજીશું, બહુ ડિટેલમાં સમજીશું. પણ અહીંયા આપણે આ રીતે બદ્ધ થાય છે આત્મા, એટલા માટે આપણે આપણી સાચી સ્વરૂપ અવસ્થાને જાણી નથી શકતા કે આપણી સાચી સ્વરૂપ અવસ્થા શું છે. આપણે પણ દિવ્ય છીએ, જ્ઞાનમય છીએ, આનંદમય છીએ. એટલા માટે ભગવાન અહીંયા કહી રહ્યા છે. હું થોડોક ટાઈમ તમારો વધારે લઈ રહ્યું છું, પણ આજનો અધ્યાય છે ખૂબ સરસ રીતે આપણે સમજવાનો છે, એટલા માટે થોડોક ટાઈમ વધારે જઈ રહ્યો છે. તો હવે ભગવાન કહે છે, જે મનુષ્યોએ પૂર્વ જન્મમાં તથા આ જન્મમાં પુણ્ય કર્મો કર્યા છે અને જેમના પાપ કર્મો સમૂળગ નષ્ટ થયા છે, તેઓ મોહના દ્વંદ્વોથી મુક્ત થઈ જાય છે અને મારી સેવામાં દ્રઢ નિશ્ચયપૂર્વક પરોવાઈ જાય છે. તો જ્યારે આપણે ભગવદ્ ગીતાને જાણીએ, ભાગવતમને જાણીએ, ત્યારે આપણને ખબર પડે કે ભગવાનની પ્રકૃતિ કેવી છે. ભગવાનની જેમ આપણે ભગવાનની લીલાઓનું શ્રવણ કરીએ, ભગવાનને જાણીએ, ત્યારે અને ભગવાન અહીંયા શું કહી રહ્યા છે કે પૂર્વ જન્મમાં તથા આ જન્મમાં પુણ્ય કર્મો કર્યા છે. તો ભગવદ્ ગીતાનું જ્ઞાન લેવું ને એ પોતે પુણ્ય કર્મ છે, કેમ કે આ ભગવાનના મુખેથી બોલાયેલા શબ્દો છે. અને આપણે પૂર્વજન્મમાં પણ ભગવાનની એવી ભક્તિ કરી હોય, ત્યારે ભગવાને કીધું ને, બહુનામ જન્મ નામ અંતે. તો આપણું જે બધું સૂક્ષ્મ શરીર જે છે ને, એ આપણું કેરી ફોરવર્ડ થતું હોય છે, મન, બુદ્ધિ અને અહંકાર. તો અને આપણું જે સ્થૂળ શરીર છે, આપણે પંચમહા, એટલે કે જેનો આપણે અગ્નિ સંસ્કાર કરીએ છીએ. તો પૂર્વજન્મમાં અહીંયા ભગવાન કહે છે કે આપણો પૂર્વજન્મ અને આગળનું શરીર પણ આપણને મળે છે. કે ઘણી વાર આપણને છે ને પૂર્વજન્મની વાતો બધા કરતા હોય ને, તો બધા ઘણા લોકો હસી કાઢતા હોય છે
હા, કે ભાઈ આગલો જન્મ પણ નવું શરીર પણ મળે છે. આપણે જોયું ને બીજા અધ્યાયમાં કે આત્મા જે છે એ નવા કપડાં પહેરે છે, એટલે નવું શરીર આપણા કર્મોના હિસાબથી અને એના દ્વારા આપણને નવું શરીર પણ મળે છે. એટલે આપણો જન્મ અને મૃત્યુ નિશ્ચિત છે. હા, તો આ દ્વારા ભગવાન આપણને કહી રહ્યા છે કે એટલે ઘણીવાર ઘણા લોકોને હસી કાઢતા હોય પણ કે ભાઈ આગળ પછી શું થવાનું છે આપણને શું ખબર છે ભાઈ, અહીંયા જ મોજ મજા કરી લો ને ભાઈ. હા, તો એ રીતે ઘણા હસી કાઢતા હોઈએ છીએ, પણ આ શ્લોકો દ્વારા ભગવાન અહીંયા શ્યોરિટી આપે છે કે આ બધું આપણા કર્મના હિસાબથી અને આ બધું પૂર્વજન્મોના પણ કરેલી ભક્તિ જે છે કેરી ફોરવર્ડ થતી હોય છે. તો અને પાપ કર્મો સમૂળકા નષ્ટ થયા છે, તેઓ મોહના દ્વંદ્વોથી મુક્ત થઈ જાય છે. તો આપણે જો ભક્તિ કરેલી હશે તો આપણા પાપ કર્મો જે કર્મો બળ્યા હશે તો આપણે મોહના દ્વંદ્વોથી મુક્ત થઈએ છીએ. ભક્તિ જે છે ને એ શુદ્ધિકરણની પ્રોસેસ છે. આપણે જેમ જેમ ભગવાનમાં મહામંત્રના જાપ કરશું, ભગવાનની ભક્તિમય સેવા કરીએ, એમ એમ આપણું શુદ્ધિકરણ થતું જાય, આપણી ચેતના જે છે શુદ્ધ થતી જાય, અને ચેતના જેમ જેમ શુદ્ધ થાય એમ આ આપણી જે ભૌતિક આસક્તિ છે, ભૌતિક ઈચ્છાઓ છે, જેમ આપણું મન અને હૃદય શુદ્ધ થતું જાય. અને આ દ્વંદ્વો એટલે કે સુખ દુઃખ, ઈચ્છા, જય પરાજય, સફળતા નિષ્ફળતા, એ બધા દ્વંદ્વો છે. તો આપણું જીવન જે છે બેલેન્સ થતું જાય, મુક્ત થઈ જાય, અને પછી આપણે ભગવાનમાં આપણું જે સેવામાં દ્રઢ નિશ્ચય પૂર્વક પરોવાઈ જાય છે, કે આપણે ભક્તિમાં દ્રઢ થતા જઈએ. તો આ બધા શ્લોકો ખૂબ સરસ સમજવાના છે. હવે ભગવાન કે છે, જે મનુષ્યો મને પરમેશ્વરને મારી પૂર્ણ ચેતનામાં રહીને મને જગતનો, દેવોનો તથા યજ્ઞની સર્વ પદ્ધતિઓનો નિયામક જાણે છે, તેઓ પોતાના મૃત્યુ સમયે પણ મને ભગવાન તરીકે જાણી તથા સમજી શકે છે. જો ભગવાન અહીંયા કહે છે કે જેઓ મને મારી પૂર્ણ ચેતનામાં રહીને, તો આપણે હંમેશા ભગવાનમાં બુદ્ધિને આપણે લગાવવાની છે, મનને એકાગ્ર કરવાનું છે. જગતનો, દેવોનો તથા યજ્ઞની સર્વ પદ્ધતિઓનો નિયામક જાણે છે. તો આપણે ઓલો 5મા અધ્યાયનો જે 29મો શ્લોક છે એ વારે વારે બમરાવાનો છે. કયો શ્લોક છે? હરે કૃષ્ણ. શાંતિ ફોર્મ્યુલા હતી એ ભોક્તારમ યજ્ઞ ભોક્તારમ, તપસા મહેશ્વરમ સુરીદમ સર્વભૂતાનાં જ્ઞાત્વા મામ શાંતિ મૃચ્છતિ. હા, ખૂબ સરસ. તો આ શ્લોક તો મોડે જ થઈ જવો જોઈએ, બરાબર છે. તો ભગવાન યજ્ઞોના સ્વામી પણ ભગવાન છે, અલ્ટિમેટ એન્જોયર પણ ભગવાન છે, અને જગતના, દેવોના તથા યજ્ઞની સર્વ પદ્ધતિઓના નિયામક, નિયંતા કોણ છે? ભગવાન જ છે. અને આપણે આ જિંદગીમાં આપણે કોઈ સારો ફોટો હોય તો આપણે સારા ફોટાને આપણે કેવો સારો ફોટો ફ્રેમ કરાવી લેતા હોઈએ છીએ, હે ને? તો આ શ્લોકને પણ 5.29 એને પણ આપણે મગજમાં જડી લેવાનું છે આ શ્લોકને, અને એ રીતે આપણે સમજવાનું છે કે ભગવાન જ જે છે એ સર્વ નિયંતા છે, ભગવાનથી જ બધું ઉદ્ભવ થયેલું છે, મૂળ સ્તોત્ર પણ ભગવાન છે. અને જો આપણે આ ભગવાનની આવી પ્રકૃતિને જાણીશું તો ભગવાન અહીંયા કહે છે કે તેઓ પોતાના મૃત્યુ સમયે પણ મને ભગવાન તરીકે જાણી તથા સમજી શકે છે. તો મૃત્યુ પ્રયાણ કાલે પીચમામ, તો પ્રયાણ કાલે એટલે કે અંતકાલે, આ શબ્દ ખૂબ મહત્વનો છે. પ્રયાણ કાલે, તો આપણે મૃત્યુ સમયે પણ ભગવાનને યાદ આવવા એ બહુ જરૂરી છે, પણ આપણે ખૂબ અઘરી પ્રક્રિયા છે. હા, અંત સમયે આપણને તો બધું શું યાદ આવે? આપણા સંતાનો, પ્રોપર્ટી, બેંક બેલેન્સ બધું. હા, પછી આવું બધું યાદ આવે. તો આ ખૂબ મહત્વનું છે. તો ભગવાનને આપણે મૃત્યુ સમયે, તો આપણે મૃત્યુને કેવી રીતે સુધારવું એ ખૂબ જરૂરી છે. આપણો કાલનો જે અધ્યાય છે 8મો, આર્ટ ઓફ ડાઈંગ, ભગવાન સમજાવશે. તો આપણે જીવન જીવતા તો ભગવાન સમજાવે છે. આપણું જીવન જે છે એ આપણું ઘણીવાર આપણા અનુભવો દ્વારા પણ આપણે શીખીએ છીએ જીવનમાં, બરાબર છે. આપણી લાઈફમાં આપણે એક્સપિરિયન્સ થયા હોય એના ઉપરથી આપણે જીવન જીવતા શીખીએ. આપણા વડીલો જે છે, માતા પિતા, આપણે બધા આપણા વડીલો શીખવાડે જીવન જીવતા, એમના એક્સપિરિયન્સના બાથા થકી આપણે જીવન જીવતા શીખીએ. પણ મૃત્યુને કેવી રીતે સુધારવું એ ભગવાન શીખવે છે. તો કાલનો અધ્યાય જે છે ખૂબ સરસ છે, આર્ટ ઓફ ડાઈંગ. મૃત્યુને કેવી રીતે સુધારવું એ ભગવાન કાલના અધ્યાયમાં સમજાવશે. તો મૃત્યુ કેવું હોવું જોઈએ? તો અહીંયા ખૂબ સરસ ઉદાહરણ છે, ભીષ્મ પિતામહ જેવું હોવું જોઈએ કે ભગવાન આપણને યાદ આવી શકે. પણ એ ભગવાન ક્યારે યાદ આવી શકે? કે આપણે જીવનભર ભગવાનને યાદ રાખવાનો અભ્યાસ કર્યો હોય તો ભગવાન કદાચ આવી શકે યાદ, બરાબર છે. પણ એ અઘરું છે. જીવનમાં આપણે જો મહામંત્રના જાપ કર્યા હશે, ભગવાનની ભક્તિમય સેવા કરી હશે, ભોગ લગાવ્યો હશે ભગવાનને,
ભગવાનને પડે પડે યાદ રાખ્યા હશે તો આપણને મૃત્યુ સમયે ભગવાન યાદ આવશે, નહીં તો કોઈ ચાન્સ નથી કે ભગવાન આપણને યાદ આવે. તો ભગવાન કાલના અધ્યાયમાં ખૂબ સરસ રીતે સમજાવશે. કાલનો અધ્યાય ખૂબ મહત્વનો છે અને ભગવાન અહીંયા કહી રહ્યા છે કે જે તો આ ભીષ્મ પિતામહ જે 36મો શ્લોક જે છે છેલ્લો છે, તો અહીંયા ભગવાન જ્યારે યુદ્ધ પૂરું થયું અને પછી ભીષ્મ પિતામહ પાસે જવાનું પાંડવોને સમજાવે છે કે તમે બધા તૈયાર થઈ જાઓ, અને તૈયાર થઈ અને પછી યુધિષ્ઠિર મહારાજ જે છે, યુધિષ્ઠિર એમને બહુ દુઃખ થઈ રહ્યું હોય છે કે આ બધું યુદ્ધ થયું, આટલો બધો મહાવિનાશ થયો, મારા કારણે થયું કે મારે રાજા બનવાનું હતું અને આ બધો મહાવિનાશ થયો, બહુ દુઃખી હોય છે યુદ્ધ પૂરું થયા પછી. તો જે ભગવાન જે છે એ પાંડવોને લઈ અને પછી ભીષ્મ પિતામહ પાસે આવે છે, દાદા પાસે લઈ આવે છે પાંડવોને, અને પછી પાંડવો પાસે ભીષ્મ પિતામહ દ્વારા યુધિષ્ઠિરને સમજાવટ કરાવે છે ભગવાન. અને પછી યુધિષ્ઠિર મહારાજ જે છે સમજી જાય છે અને ભીષ્મ પિતામહ યુધિષ્ઠિરને કહે છે કે નહીં, આ તો તમારો જ હક હતો, રાજ્યનો તમારો જ અધિકાર છે, અને તું એવા રાજ્યનું કર કે જે રાજ્યમાં લોકો દુઃખી ન હોય, આધ્યાત્મિક પ્રગતિ પણ કરી શકે એવા રાજ્યનું તમે ભોગ કરો, અને રાજ્યમાં એવો જેને કહેવાય ને કે એટલું સુખી અને સમૃદ્ધ અને આધ્યાત્મિક રીતે પણ પ્રજા જે છે એ ઉચ્ચ ગતિ કરે એવું રાજ્ય તમે પ્રસ્થાપિત કરો, એવું યુધિષ્ઠિરને સમજાવે છે ભીષ્મ પિતામહ. અને પછી ખૂબ સરસ ભીષ્મ પિતામહનું મૃત્યુ જે છે, ભીષ્મ પિતામહ પણ ભક્ત હતા ભગવાનના, એ ભગવાનને જાણી શક્યા હતા કે આ ભગવાન છે. તો ભીષ્મ પિતામહનો ખૂબ મૃત્યુ સુંદર થઈ રહ્યું છે. ભગવાનનો હાથ પકડી અને ભગવાનની વાંગમય સ્તુતિ પણ કરે છે ભગવાન માટે, અને એ પછી ભગવાનનો હાથ પકડી અને ભીષ્મ પિતામહનું મૃત્યુ થાય છે. અને પછી ભગવાન જે છે એમને ખૂબ સરસ આશીર્વાદ આપે છે અને એમની દિવ્ય ગતિ થાય છે. ખૂબ સરસ મૃત્યુ થાય, એટલે આવું મૃત્યુ હોવું જોઈએ કે ભગવાન અને જ્યારે આપણે ભગવાનની ભક્તિમય સેવામાં આપણે આવીએ છીએ ને ત્યારે ભગવાન પણ આપણું જે કહેવાય ને કે ડિરેક્ટર બની જાય છે. ભગવાન પણ આપણને લેવા આવી શકે છે, અને વિષ્ણુદૂતો, આપણે યમદૂતોનું દર્શન ન કરીએ જો આપણે હવે ભગવાનની ભક્તિ કરેલી હોય ને ત્યારે, તો ભગવાન પણ લેવા આવી શકે છે. આપણે આગળ જોયું ને કે કેવું ગરુડ ઉપર ભગવાન આવી અને પછી ભક્તનો ઉદ્ધાર કરે છે. તો આ રીતે આપણે જો અહીંયા ભગવાન આપણને લેવા આવી શકે છે. ભગવાન ભક્તને બચાવી શકે છે ને ભવસાગરમાંથી ઉદ્ધાર કરવા ભગવાન પોતે આવે છે. તો આ રીતે આપણે પણ ભગવાનની ભક્તિમય સેવામાં આગળ આવવું જોઈએ, અને ભક્તિ જેમ જેમ આપણે ભગવાન વિશે શ્રવણ કરીશું, ભગવાનની જે આરાધના કરીશું, મહામંત્રના જાપ કરીશું, ભોગ લગાવીશું ભગવાનને, અને આખા જીવનભર જો આપણે અભ્યાસ કરેલો હશે તો આપણને ભગવાનની અંત સમયે પણ યાદ આવશે. આ તો પ્રયાણ કાલે જે શબ્દ જે છે એ ખૂબ મહત્વનો છે. તો આપણે પણ ભગવાનને જાણવા જોઈએ, ઓળખવા જોઈએ, અને ભગવાન વિશે વધારે ને વધારે જાણવાની કોશિશ કરવું જોઈએ. તમે બધા લેવલ 2 માં પણ આવજો, તો ખૂબ સરસ લેવલ 2 પણ ડિટેલમાં સમજાવવામાં આવે છે. તો આ રીતે અધ્યાય જે છે એ પૂરો થાય છે. હરે કૃષ્ણ બધાને. હરે કૃષ્ણ માતાજી. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવ વૃંદ કી જય. ભગવદ ગીતા કી જય. શ્રીમદ ભગવદ ગીતા કી જય. સદગુરુદેવ કી જય. શ્રીલા પ્રભુપાદ કી જય. હરે કૃષ્ણ બધાને. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. હરે હરે કૃષ્ણ. કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો આપણે માળા તરફ કોઈને કઈ ન સમજાયું હોય કે તો પ્રશ્ન પૂછી શકે છે, નહીં તો પછી આપણે માળા તરફ આગળ વધીએ. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. વંદન કરું છું. હાજી. હા, માતાજી આજે જિગ્નેશ પ્રભુજી કેમ ના આવ્યા આજે? એમને કઈ કામ માટે જવાનું હતું. એ પોતે ડોક્ટર છે ને, એટલે એમને એ રીતે કઈ આવી ગયું હશે કામ. આજે આપણે પણ જે સમજાયું ને આ અધ્યાયમાં કે ભગવાનની 24 શક્તિઓ છે અને એમાંથી જે બધું જાણવાનું મળ્યું, બહુ આનંદ થયો. જી જી માતાજી બહુ સરસ સમજાવ્યું છે આજે, ખરેખર. હા, થેન્ક યુ માતાજી. થેન્ક યુ. બધાનો ખૂબ ખૂબ આભાર. તમે મને ધ્યાનથી સાંભળી એના માટે ખૂબ ખૂબ આભાર. જી માતાજી ચેટ બોક્સમાં એક ક્વેશ્ચન હતો.
જી બોલો બોલો મીરા માતાજી છે, ડાયરેક્ટ પૂછી શકો છો માતાજી તમે. જી. હા, મારે એ પ્રશ્ન હતો કે મન અને ચિત્તમાં શું ફેર છે? ચિત્ત એટલે કે ચેતના, ચિત્ત એટલે કે જ્ઞાન માતાજી. સત ચિત્ત અને આનંદ. સત એટલે શાશ્વતતા, ચિત્ત એટલે જ્ઞાન અને આનંદ. તો આપણે ભગવાન જે છે સત ચિત્ત અને આનંદ છે, અને આપણામાં પણ આપણો આત્માનો સ્વભાવ પણ સત ચિત્ત અને આનંદમય છે. અને આપણે એ રીતે ભગવાન, આપણો આત્મા જે છે ને દિવ્ય છે, આધ્યાત્મિક છે, આપણો સ્વભાવ પણ દિવ્ય છે, આધ્યાત્મિક છે, પણ આત્મા દ્વારા આ લેયર, આત્મા ઉપર લેયર ચડી ગયું છે મોહ માયાનું, એટલે આપણે આપણી સાચી સ્વરૂપ અવસ્થાને ભૂલી જઈએ છીએ. એટલા માટે આપણને ભગવાન યાદ આવતા નથી. હા, તો આપણે આત્માને જેમ જેમ પોષણ આપીશું, આત્માને સ્ટ્રોંગ કરીશું, તો આપણે ભગવાનને જાણી શકીશું. એટલે જ્ઞાનમય ચિત્ત અને મન જે છે ને, મન બુદ્ધિ અને અહંકાર, એ સૂક્ષ્મ શરીર થયું આપણું, એ આપણે જોઈ નથી શકતા. મનને પણ એક ઇન્દ્રિય કહી છે, છઠ્ઠી ઇન્દ્રિય. આપણી 5 કર્મેન્દ્રિયો છે, 5 જ્ઞાનેન્દ્રિયો છે. કર્મેન્દ્રિયો એટલે કે હાથ, પગ, મોં, ગુદા અને જનનેન્દ્રિય. અને જ્ઞાનેન્દ્રિયોમાં આંખ, કાન, પછી મોં, જીભ, બરાબર છે. તો એ બધી જ્ઞાનેન્દ્રિયો થઈ, 5 જ્ઞાનેન્દ્રિયો છે. તો આ રીતે છે. યસ માતાજી, આઈ થિંક ક્લિયર થઈ ગયું છે. જી, હરે કૃષ્ણ. ઓકે, તો આપણે માળા તરફ આગળ જઈએ. હરે કૃષ્ણ. આજથી 32 વર્ષ પહેલા એક વિશાળકાય મૂર્તિ કૃષ્ણની, અને ખભે કેસરી કલરનું કપડું હતું. અને સાંજના સમયે હું સૂતી હતી ત્યારે મને એમ કીધું કે માગ તારે જે માગવું હોય તે. અને હું કઈ બોલું એની પહેલા જ મારા ફાધરે મને ઉઠાડી કે નહીં ના ઉઠ, અને સ્વપ્નમાં માગવાનું જ અધૂરું રહી ગયું. હા, ખૂબ સરસ માતાજી. બરાબર છે. પણ એકચ્યુઅલી તો ભગવાન પાસે માંગવું તો ન જોઈએ. ભગવાન અંતર્યામી છે ને પરમાત્મા રૂપે આપણા હૃદયમાં રહેલા છે, અને આપણા વિચારોને પણ ભગવાન જાણતા હોય છે કે આપણને શું જોઈએ છે. આપણી ઈચ્છાઓને પણ ભગવાન જાણતા હોઈએ છે. પણ હંમેશા આપણે ઈચ્છાઓ પણ ભગવાનની ઇન્દ્રિયોને સંતોષવા માટે કરવાની. તો આપણે જેમ જેમ તમે બધા ભગવદ્ ગીતાને આગળ આગળ જાણતા જશો, એમ એમ વધારે તમને જ્ઞાન, ખૂબ સરસ ભગવાને જ્ઞાન આપેલું છે. ભગવાન આપણે શ્રેય અને પ્રેય શું છે તે આપે. યસ, શ્રેય અને પ્રેય ભગવાન. યસ, ખૂબ સરસ. જી જી, બરાબર છે. ઓકે, હજી કઈ કોઈનો પ્રશ્ન છે નહીં તો પછી આપણે માળા તરફ જઈએ.